હરે કૃષ્ણ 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 હરે હરે. હરે કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર તરફથી. વેલકમ. આજે હરે આપણે કૃષ્ણ પ્રભુજી. વિશાલ ગાવિત ધન્યવાદ પ્રભુ, પ્રભુજી. અલ્પેશ કલોત્રા પ્રભુ એન્ડ યસ હર્ષદ પટેલ પ્રભુ, નૈના નડિયાદરા માતાજી, નૈના ઠક્કર માતાજી, કિરણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ And પ્રભુજી, દંડવત પ્રણામ. પ્રણામ. નીલપા ચૌધરી માતાજી, સુનિલ વહાણે પ્રભુ અને હરે બધા જ કૃષ્ણ પ્રભુજી, વૈષ્ણવ પંચાંગ પ્રણામ. વેલકમ. ધન્યવાદ. પ્રણામ. એડવોકેટ પૂજા ઠક્કર માતાજી એન્ડ હરે કૃષ્ણ પ્રભુ. અંકિતા માતાજી. હરે કૃષ્ણ. વેલકમ. આરતી પટેલ માતાજી. હરે સોજિત્રા પ્રભુ, ગીતા પ્રિયા વ્રજરાની માતાજી, ડોક્ટર દીપ્તિ પંડ્યા, હિતેશ પ્રભુ વેલકમ એન્ડ યસ ગીતા પ્રિયા વ્રજરાની માતાજી, અંકિતા પટેલ માતાજી, ડોક્ટર દીપ્તિ પટ માતાજી, વિક્રમી કૃષ્ણ પ્રભુ, હેમંત વાડકર પ્રભુ, હેતલ જોશી માતાજી એન્ડ યસ જ્યોતિ ઉપાધ્યાય માતાજી, રિદ્ધિ આસર માતાજી, સૂર્યકાંત પટેલ પ્રભુ. એ બહુ લાંબુ છે પણ બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. વેલકમ. કૃતિ જોશી માતાજી, વ્રજરાની વિનીતા માતાજી. હરે કૃષ્ણ. વેલકમ. ચાલો તો આજે ભગવદ ગીતાની પૂર્ણાહુતિ હરે તરફ કૃષ્ણ આપણે આગળ પ્રભુજી. વધશું. હવે નહીં આવે. હા, હરે કૃષ્ણ. ચાલો શરૂઆત કરશું. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના. આપણે સાથે મળીને મંગલાચરણ અર્પણ કરીશું. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદકમલમ શ્રીગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि હરિ પ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણા પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સરસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષા શૂન્યવાદી પાશ્ચાત્યા દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. યસ પરબત પ્રભુ વેલકમ વેલકમ. હરે કૃષ્ણ. બધાનું સ્વાગત છે. હરે કૃષ્ણ. રતિલાલ પ્રભુ, કલ્પતરુ પ્રભુજી વેલકમ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત હરે પ્રણામ. કૃષ્ણ. નૈના ઠક્કર માતાજી વેલકમ. ખૂબ ખૂબ ધન્યવાદ સુરક્ષા માતાજી, આરતી માતાજી, તમારી સેવાઓ માટે અવિરત પ્રભુજી, દંડવત પ્રણામ. વેલકમ. ધન્યવાદ. પ્રણામ. અવિરતપણે તમે લોકો ખૂબ બેકગ્રાઉન્ડમાં સરસ સેવા આપી રહ્યા છો. સવારના 3:30 4 વાગ્યાથી લઈને રાતના 11 વાગ્યા સુધી
બધા લોકો માટેના મેસેજ રેડી કરવા, સમયસર એમને પહોંચાડવા, રિમાઇન્ડર આપવા અને એના સિવાયની ઘણી બધી એક્ટિવિટી, કો હોસ્ટ, એડમિન અને જેટલા પણ અહીંયા શ્રી શ્રી રાધા ગોવિંદજીના સેવકો છે એ બધાનો ખૂબ ખૂબ આભારી છું. થેન્ક યુ. કારણ કે લગભગ આપણા ગુજરાતીઓ કોઈ ને કોઈ સેવામાં બેકગ્રાઉન્ડ ટીમમાં ક્યાંક ને ક્યાંક જોડાયેલા છે. કોઈ યાત્રામાં જોડાયેલા છે, કોઈ વોટેવર કઈ ને કઈ સેવા, કોઈ ટ્રાન્સલેશનમાં છે, પીપીટી બનાવવા માટે છે. હરિબોલ. યસ, ખૂબ સરસ, થેન્ક યુ. તો આજે આપણે જે અધ્યાયની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ અધ્યાયનું નામ છે મોક્ષ સંન્યાસ યોગ એન્ડ ધ લોંગેસ્ટ ચેપ્ટર ઓફ શ્રીમદ ભાગવત ગીતા. સૌથી મોટું ચેપ્ટર છે. પરેશ શાહ પ્રભુજી, યસ પ્રભુ, વેલકમ. તમને યાદ કર્યા હતા હું જયારે હરે કૃષ્ણ બોલતો હતો ત્યારે. મેં કીધું કોઈ છે નહીં આજે. ભાગવતમ ચાલતું હતું ને, ભાગવતમ યસ, ચાલતું. મને લાગ્યું. યસ પ્રભુ, યસ, થેન્ક યુ પ્રભુ. રેખા ઠક્કર માતાજી, બીના શાહ માતાજી, વેલકમ, સ્વાગત છે. તો જેવી રીતના યસ, વેલકમ બીના શાહ માતાજી, દંડવત પ્રણામ, વેલકમ. તો આપણે બીજો અધ્યાય જોયો હતો. બીજો અધ્યાયનું નામ હતું ગીતાનો સાર, જેમાં આખી ભગવદ ગીતામાં મોટું મોટું જે કઈ આવે એ બધી ચર્ચા ત્યાં થાય. બરાબર. એવી જ રીતના આપણે ગઈકાલે વાત કરી હતી ઓમ તત્સત. બરાબર. એ શ્લોક આવ્યા ત્યારે મેં તમને કહ્યું કે અહીંયા ભગવદ ગીતા પૂર્ણ થઈ ગઈ. ભગવાને ત્યાં જ્ઞાન આપીને પૂરું કર્યું અને અલ્ટિમેટલી કન્ક્લુઝન શું હતું? ઓમ તટ સત. બરાબર. કન્ક્લુઝન આપીને ભગવાન ત્યાં પૂર્ણ કર્યું. એનો મતલબ આપણે ગઈકાલે સમજી ગયા છે વિસ્તારપૂર્વક. બરાબર. તો અહીંયા ફરીથી 18મો અધ્યાય એ કન્ક્લુડિંગ ચેપ્ટર છે. બરાબર. ત્યાગની પૂર્ણતા, મોક્ષ સંન્યાસ યોગ. ઘણા બધા લોકો આ રેગ્યુલર પઠન પાઠન કરતા હોય છે. 12મો અધ્યાય, 15મો અધ્યાય, 18મો અધ્યાય. બરાબર. કારણ કે બધા અધ્યાયનું કન્ક્લુઝન આ અધ્યાયની અંદર આપવામાં આવ્યું છે. અત્યાર સુધી આપણે જે કઈ ચર્ચાઓ કરી, નાનું એવું રિવિઝન તમને હું લોકોને આપી દઉં. પહેલો અધ્યાય અર્જુન વિષાદ યોગ થી આપણે શરૂઆત કરી. એની અંદર તમને બધાને ખ્યાલ છે ધૃતરાષ્ટ્ર દ્વારા શંકા વ્યક્ત થઈ. પહેલો પ્રશ્ન પૂછવામાં આવ્યો ધર્મક્ષેત્રે, કુરુક્ષેત્રે. ત્યાંથી ભગવદ ગીતાની શરૂઆત થઈ. દુર્યોધન દ્વારા સૈન્ય નિરીક્ષણ થયું. ગુરુદ્રોણનું ખૂબ હળાહળ અપમાન થયું. બરાબર. અને પછી શંખનાદ થયો. અર્જુન દ્વારા સૈન્ય નિરીક્ષણ થયું અને ભગવાને રથ વચ્ચે મૂક્યો તો અર્જુન છે વિષાદમાં મુકાયા અને અર્જુને 5 પ્રશ્ન ભગવાનની સામે રજૂ કરી દીધા. બરાબર. કોઈ આનંદ નથી, કરુણા, કોઈ આનંદ નથી, પાપનો ભય. બરાબર. એના સિવાય પરંપરાનો નાશ અને અનિર્ણયતા. આ સાથે પેલો અધ્યાય પૂર્ણ કરી બીજા અધ્યાયમાં આવ્યા. બીજા અધ્યાયમાં ભગવાન દ્વારા ભગવદ ગીતાની શરૂઆત થઈ 11મા શ્લોકથી, અશોચાનંદ શૌચસ્તમથી. ભગવાને અર્જુનના 5 પ્રશ્નના જવાબ સ્ટ્રેટ ફોરવર્ડ બીજા અધ્યાયમાં આપ્યા. 5 પ્રશ્નના જવાબમાં ભગવાને બધી જ પ્રકારની ફિલોસોફીને કવર કરી, જેમાં સકામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ, ભક્તિ યોગને પણ ભગવાને ટચ કર્યો. જેમાં સાંખ્ય યોગની પણ ચર્ચા થઈ, જ્ઞાન યોગની પણ ચર્ચા થઈ. તો અર્જુન ત્રીજા અધ્યાયની શરૂઆતમાં કન્ફ્યુઝનમાં મુકાય અને ભગવાનને કહે છે, ભગવાન મારો પ્રશ્ન એક હતો કે હું યુદ્ધ કરું કે ના કરું, પણ તમે તો બીજા અધ્યાયમાં બધું એક સાથે આપી દીધું, તો આઈ એમ કન્ફ્યુઝડ. મને સમજાતું નથી. મને સમજાય એવું થોડું તમે મને આપો જ્ઞાન. તો ભગવાને ત્રીજો અધ્યાય કર્મયોગ આપ્યો અને અર્જુનને કહ્યું કે ભાઈ અર્જુન, કર્મ તો કરવું જ પડશે. ઢોંગી બનવાનો કોઈ મતલબ નથી, મિથ્યાચારી બનવાનો કોઈ મતલબ નથી. ભગવાન અર્જુનને મિથ્યાચારી બનતા અટકાવે છે. અર્જુન, તું ક્ષત્રિય છો તો પછી તારે કોપી કરવાની જરૂર નથી કે તું બ્રાહ્મણ બનીને તું જતો રે, સંન્યાસ આશ્રમ ગ્રહણ કરી લે. નહીં, તું યોદ્ધા છે, તું ક્ષત્રિય છે, તારા હાથમાં દાયિત્વ છે પ્રજાનું રક્ષણ કરવા માટેનું, તારે કરવું પડશે. બરાબર. સેમ તમને ખ્યાલ હશે હમણાં ઓલું જે મૂવી આવ્યું છાવા. બરાબર. એમાં તમને લોકોને કદાચ એક દ્રશ્યની અંદર એક છે, એમાં સંત તુકારામજી ને બતાવવામાં આવ્યા છે. ખ્યાલ છે તમને? એકચ્યુઅલી જે સંભાજી મહારાજના પિતાજી છત્રપતિ શિવાજી મહારાજ એ ખૂબ મહાન ભક્ત હતા ભગવાન કૃષ્ણના, વિઠ્ઠલના. બરાબર. તે જાય છે સંત તુકારામ પાસે અને એના અભંગ બરાબર એ સાંભળે છે, એના ભજનો અભંગ. બરાબર. અને ત્યારે પણ સંત તુકારામ એ જ કહે છે કે તમે ક્ષત્રિય છો, તમારું જે દાયિત્વ છે એ તમે પૂરું. એક સમયે શિવાજી મહારાજ એવું નક્કી કર્યું હતું કે હું બધું છોડી દઈશ અને હું સંપૂર્ણ વૈરાગ્ય ધારણ કરું છું અને હું તમારા શરણમાં આવી જાઉં છું. સંત તુકારામજીને કહે છે. તુકારામજી કે નહીં, તમે ક્ષત્રિય છો, બરાબર, તમારું દાયિત્વ છે, બરાબર, તમે તમારું દાયિત્વ નિભાવો. દાયિત્વ નિભાવતા નિભાવતા તમે ભક્તિ કરો. આ શિવાજી મહારાજ, છત્રપતિ શિવાજી મહારાજની વાત છે. સેમ વસ્તુ ભગવાન અર્જુનને સમજાવે છે. બરાબર. ત્રીજા અધ્યાયની અંદર કે અર્જુન, કર્મ તો કરવું પડશે, પણ એ કર્મ કરવા માટે કર્મ કેવું હોવું જોઈએ? આપણા માટે નહીં. આપણે જે કર્મ કરીએ છીએ કર્મ છે. ભગવાન વાત કરે છે કર્મ યોગ.
તો ભગવાનની પ્રસન્નતા માટે યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન, ત્રીજા અધ્યાયનો શ્લોક આપણે ભણી ગયા. પણ હવે કૃષ્ણની પ્રસન્નતા માટે કર્મ કરવું હોય તો કૃષ્ણ વિશે થોડું જ્ઞાન જોઈએ, ભગવદ ગીતા વિશે થોડો ઇતિહાસની માહિતી જોઈએ. તો ભગવાને અર્જુનના પૂછ્યા વગર જ ચોથો અધ્યાયની શરૂઆત કરી દીધી. દિવ્ય જ્ઞાન, બરાબર, જેમાં ભગવદ ગીતાનો ઇતિહાસ, ભગવાનનું પ્રાગટ્ય, ભગવાનના અહીં આવવાના કારણો, ભગવાનની અહીં આવવાની યોજના, જન્મ કર્મ ચમે દિવ્યમ, બરાબર, આ બધા શ્લોકો આવ્યા. બરાબર. અને અલગ અલગ યજ્ઞોની ચર્ચા થઈ અને ભગવાને કીધું કે દરેક પ્રકારના યજ્ઞો અલ્ટિમેટલી જ્ઞાનમાં પરિણમે છે. તો અર્જુન પાછા કન્ફ્યુઝ થઈ ગયા કે ભગવાન ત્રીજો અધ્યાયમાં તમે કર્મયોગ કીધું, ચોથા અધ્યાયમાં તમે જ્ઞાન યોગને શ્રેષ્ઠ બતાવો છો, તો મારે શું કરવાનું? પાંચમા અધ્યાયમાં અર્જુન પાછા આવીને ભગવાન એનો એ પ્રશ્ન પૂછે છે, વ્યામિશ્રેણ વાક્ય, ને પ્રભુ તમારું વાક્ય વ્યામિશ્રેણ, આમાં તો મિક્સિત છે. ક્યારેક તમે કહો છો કે તું યુદ્ધ કર ને ક્યારેક કહો છો કે તું જ્ઞાન યોગ તરફ આગળ વધ. મને સમજાતો નથી પ્રભુ. બરાબર. તો ભગવાન પાંચમા અધ્યાયમાં ક્લેરિટી આપે છે કે અર્જુન, બે રસ્તા જુદા જુદા નથી, બે રસ્તા જુદા જુદા નથી. એ જ ચોથો અધ્યાયનું જ્ઞાન પ્રાપ્ત કરીને જ્યારે ત્રીજો અધ્યાય કર્મયોગને જીવનમાં એપ્લાય કરવામાં આવે ત્યારે યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર થાય છે. બરાબર. કૃષ્ણ ભાવનાયુક્ત કર્મયોગ ભગવાને સમજાવ્યું કેવી રીતના કર્મ કરવું જોઈએ. અને આ કરવા માટે ભગવાને છેલ્લો શ્લોક શાંતિ સૂત્ર આપ્યું. બોલો કીર્તિમાન સચ્ચિપુત્ર પ્રભુ કી જય. શાંતિ સૂત્ર વાળો શ્લોક બોલો. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ધનતડા બોલો છેલ્લો શ્લોક શાંતિ સૂત્ર. તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદયમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મુચ્યતિ. દંડવત પ્રણામ પ્રભુજી. હરી બોલો. ધાણી ફૂટે ને બંદૂકમાંથી ગોળી કેમ છૂટે? રાત્રે નીંદરમાંથી પૂછવાનું. શાંતિ સૂત્ર બોલો. બરાબર. આમ આપણને શ્લોક આવડવા તો જ શાંતિ પ્રાપ્ત થશે ને. ખબર જ નથી કે શાંતિ મેળવવા માટેનું સૂત્ર શું છે, તો શાંતિ કેવી રીતના મળશે? બરાબર. આવી રીતના હજી તો કેવાય કીર્તિમાન પ્રભુની એન્ટ્રી થઈ અને મેં જોયું કે હજી આવ્યા છે, તરત જ હજી ખબર જ નથી કે અત્યાર સુધી શું ચર્ચા ચાલી રહી છે. કદાચ બરાબર કીધું કે ભાઈ બોલો શાંતિ સૂત્ર. આ જયારે આપણને આટલી ક્લેરિટી આવશે તો ઓટોમેટિક આપણને જીવનમાં અનાસક્તિ આવશે, શાંતિ પ્રાપ્ત થશે. ભોક્તારમ યજ્ઞ તપસા સર્વ લોક મહેશ્વરમ સુરદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ પૃચ્છતિ. આ અધ્યાય પૂર્ણ થઈ ગયો, અર્જુન ક્લિયર થઈ ગયા. પણ છઠ્ઠા અધ્યાયમાં ભગવાન તમારા અને મારા બધાના ડાઉટ ક્લિયર કરવા માટે આખો અષ્ટાંગ યોગ આપી દીધો. ભવિષ્યમાં કોઈ જોગી બરાબર કોઈ આવીને એમ ના કહી શકે કે ભગવાને અષ્ટાંગ યોગ ધ્યાન યોગ તો ભગવદ ગીતામાં આપ્યો જ નથી, ભગવદ ગીતા અપૂર્ણ છે. એટલે ભગવાને છઠ્ઠો અધ્યાય યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન સમાધિ આપી અને આ બધું સમજાવીને ભગવાને અર્જુને કીધું આ પ્રેક્ટિકલ નથી, નહીં થાય. ભગવાને કીધું વાત સાચી છે અને ભગવાને કન્ક્લુઝન આપી દીધું છેલ્લે 47મા શ્લોકમાં, યોગીનામ અપી સર્વેષામ મદ ગતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમે યુક્ત તમોમતભે. સર્વશ્રેષ્ઠ યોગી છે ભક્તિ યોગી. ભક્તિ યોગી જે છે સર્વશ્રેષ્ઠ. ભગવાનને મત નરસિંહ મહેતા, મીરાબાઈ, સંત તુકારામ, શ્રી પ્રભુપાદજી, આપણા ગોસ્વામી, આપણા આચાર્યો સર્વશ્રેષ્ઠ યોગી છે. નહીં કે હિમાલયમાં એક પગે ઉભો રહે, નહીં કે વેદોના બધા શ્લોકો કંઠસ્થ કરી લે, બરાબર, નહીં કે કોઈ તપસ્વી, કોઈ અનુલોમ વિલોમ કરવા વાળા, નહીં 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 નહીં. ભગવાન બહુ ક્લેરિટી આપે છે ભગવદ ગીતામાં કે યોગી ખરા અર્થમાં કોને કહેવાય. બરાબર. બધું ક્લિયર થઈ ગયું. છઠ્ઠા અધ્યાયના અંતે શું કરવાનું છે? કર્મયોગ આપી દીધો, પણ કર્મયોગ કયો કરવાનો છે, કેમ કરવાનો છે, બધી ક્લેરિટી આપી. ભગવાને છઠ્ઠો અધ્યાય પૂરો કર્યો, ત્યાં કર્મયોગના ચેપ્ટર પૂરા કર્યા. સાતમા અધ્યાયની શરૂઆત ભગવાનથી થઈ, કારણ કે અર્જુને મનોમન પ્રશ્ન પૂછ્યો, ભગવાન તમારામાં ચિંતન કરવું, અંતરાત્મામાં તમે હોય, શ્રદ્ધાપૂર્વક ભક્તિ, તમારા વિશે જ્ઞાન જોઈએ. ભગવાને પરમેશ્વરનું જ્ઞાન નામનો સાતમો અધ્યાય આપ્યો. ભગવાને પોતાની શક્તિ બતાવી, ભૂમિ રાપો નલો વાયુ ખમ્મનો બુદ્ધિ રેવચ, પરાશક્તિ અપરાશક્તિ બધી ચર્ચા કરી અને ભગવાને એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ સ્ટેટમેન્ટ આપી દીધું, મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય. કે અર્જુન સાંભળી લે, પરમ સત્ય હોય, પરમ ઈશ્વર હોય, પરમેશ્વર હોય, ભગવાન હોય, જે કઈ કહો, અલ્ટિમેટ તત્વ એ હું છું, મારાથી ઉપરનું કોઈ તત્વ છે જ નહીં. ઇન્ટુ બ્રેકેટ કઈ લખેલું જ નથી ત્યાં. બરાબર. કોઈ પણ નહીં, શિવજી થી લઈને કોઈ પણ દેવી દેવતાઓના ત્યાં નામ નથી. બહુ ક્લેરિટી છે કે મારાથી ઉપરનું કોઈ તત્વ નથી. સાતમા અધ્યાયમાં આ બધું જ્ઞાન ભગવાન આપે છે અર્જુનને. સાતમા અધ્યાયના અંતે 2 શ્લોક એવા આવે છે જેમાં શબ્દ થોડા અઘરા પડે છે. બ્રહ્મ, અધ્યાત્મ, બરાબર, પછી અધિભૂત, અધિદેવ, અધિયજ્ઞ, ક્યાં રહે છે, બરાબર, અને મૃત્યુ સમય કેમ યાદ રાખી શકાય. આ 8 પ્રશ્નના લઈને 8મો અધ્યાયની શરૂઆત થઈ ગઈ. ભગવાન 8 પ્રશ્નના જવાબ, 7 પ્રશ્નના જવાબ 2 શ્લોકમાં આપી દીધા, પણ 8મો પ્રશ્ન મૃત્યુ સમય ભગવાને કેમ યાદ કરવા,
આખું અધ્યાય ભગવાને આપ્યું. બરાબર, 8મો અધ્યાય પૂરો થયો અને ભગવાને કન્ક્લુઝન ફરીથી આપી દીધું. વેદેશુ યજ્ઞેશુ દાનેશુ તપસ્સુ ચેવ. વેદોથી નહીં મળે, યજ્ઞથી નહીં મળે, દાનથી નહીં મળે, તપથી નહીં મળે, તો ભક્તિ કરવાથી. ક્લિયર. પાછો 8મા અધ્યાયના અંતે ભગવાને કન્ક્લુઝન આપી દીધું, ભક્તિ. હવે ફરીથી ભગવાન 9મા અધ્યાયમાં આવ્યા, 7મા અધ્યાયની કન્ટિન્યુટીમાં. આ તો અર્જુનને વચ્ચે પ્રશ્ન થયા હતા એટલે 8મો અધ્યાય આવ્યો. હવે 7મા અધ્યાયની કન્ટિન્યુટીમાં પાછો 9મો અધ્યાય પરમ ગુહ્ય જ્ઞાન ચાલુ થયું. બરાબર. અને ભગવાને કીધું કે અત્યાર સુધી જે સમજાવ્યું છે ને એના કરતા હજી સર્વશ્રેષ્ઠ તને જ્ઞાન આપું. અને ભગવાન એ 9મા અધ્યાયના સેન્ટરમાં કહે છે, સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ પ્રવર્તતે. સતત મારા નામનું કીર્તન કરો, મારા નામની માળા કરો, મારા નામનો જપ કરો, ભગવદ્ ગીતા વાંચો, ભાગવતમ વાંચો, મારી પૂજા કરો, અર્ચના કરો. 9મા અધ્યાયના અંતે ભગવાને કીધું, મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. તારું મન મને આપી દે, મારો ભક્ત બની જા તું, મારી પૂજા કર અને મને નમસ્કાર કર. આમ કરીશ તો તું મારા ધામમાં આવી જઈશ. 9મા અધ્યાય અંતે ભક્તિ. બરાબર, ત્યાં ક્લિયર થયું. અર્જુને કીધું પણ તમારામાં મન લગાડવું હોય, તમારી ભક્તિ, તમારી પૂજા કરવી હોય તો હજી વધારે થોડું જ્ઞાન આપો. હું કેવી રીતના તમે યાદ કરી શકું? તો અધ્યાયની શરૂઆત થઈ વિભૂતિ યોગ. અર્જુને કીધું ભાઈ થોડુંક હજી વિસ્તારપૂર્વક સમજાવો. ભગવાન આખો વિભૂતિ યોગ આપ્યો. ઓલમોસ્ટ 82 વિભૂતિ ભગવાન બતાવે છે અને શરૂઆત કરે છે અહમ આત્મા સર્વભૂતાશય સ્થિત. શ્લોક બરાબર વાંચજો તમે, કે હું જ છું એ પરમાત્મા. બીજું કોઈ ન્યાથી ચાલુ કરીને ભગવાન અલગ અલગ કેટલી વિભૂતિઓ આપે છે. અને એ બધી ચર્ચાઓના અંતે ભગવાન વિભૂતિ યોગના અંતે ફરીથી અર્જુનને કહે છે, બરાબર, કે ભક્તિ છે સર્વશ્રેષ્ઠ છે, ભક્તિ દ્વારા મને જાણી શકાય છે. બરાબર. તો 11મા અધ્યાયમાં અર્જુન એમ કે છે કે ભાઈ તમે 10મો અધ્યાય તો કીધો થિયરી છે, પણ પ્રેક્ટિકલ બતાવો. 10મા અધ્યાયમાં ચતુશ્લોકી ગીતા પણ ભગવાને કીધી કે બધું હું જ ઉત્પન્ન કરું છું, મારા કારણે બધું ચલાયમાન છે. તો ભગવાન કે બતાવો, અર્જુન કે બતાવો. તો ભગવાને વિશ્વરૂપ દર્શન 11મો અધ્યાય આપી દીધો આખો. બરાબર, પ્રેક્ટિકલી બતાવી દીધું. મારામાંથી શિવજી આવે છે, જોવું છે. બ્રહ્માજી, વિષ્ણુજી. 11મા અધ્યાયના અંતે ભગવાને એકદમ ક્લિયર કરી દીધું કે વિષ્ણુ એનામાંથી આવે છે ને મૂળ સ્વરૂપ ભગવાનનું દિવ્ય શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ. અને એ માત્ર ભક્તિ દ્વારા જાણી શકાય છે. ભક્ત્યાત્વ અનન્યા શક્ય. ભગવાને શ્લોક આપી દીધો છેલ્લે. ભક્તિ. અર્જુન પૂછે છે, અચ્છા તો ભક્તિ દ્વારા તમને જાણી શકાય તો સાકાર સ્વરૂપે કે નિરાકાર સ્વરૂપે? 12મા અધ્યાય શરૂઆત થઈ ગયો. સાકાર કે નિરાકાર? ભગવાન કે સાકાર. ક્લિયર. બરાબર. અચ્છા તો ભક્તિના કઈ પ્રકાર? તો ભગવાન કે હા, અનન્ય ભક્તિ, સાધના ભક્તિ, આ બે છે. અચ્છા એ ના થાય તો ભગવાન કે નિષ્કામ કર્મયોગ. એ ના થાય તો ભગવાન કે સકામ કર્મયોગની આસક્તિ છોડો. અચ્છા એ ના થાય તો જ્ઞાન યોગ, ધ્યાન યોગ. ભગવાન એની કરુણાનો ધોધ વરસાવે છે કે મારી પાસે આવો, કોઈક રસ્તો તો અપનાવો, કોઈક રસ્તો અપનાવીને મારી પાસે આવો. બરાબર. અને મને કેવો ભક્ત ગમે છે, એના ગુણોથી અધ્યાયની પૂર્ણાહુતિ થઈ ગઈ. બરાબર, ત્યાં ભક્તિ યોગ પૂરો થઈ ગયો. ભક્તિ કરવા માટે આ શરીર ને સમજવાની જરૂર પડે તો ભગવાન 13મો અધ્યાય પ્રકૃતિ, પુરુષ અને ચેતના. બરાબર, 13મા અધ્યાયની શરૂઆત કરી અને 13મા અધ્યાયની અંદર આ શરીરના રહેલા 24 તત્વોની ડિટેલમાં વર્ણન થયું. અર્જુનના પ્રશ્ન હતા, પ્રકૃતિ એટલે શું, ક્ષેત્ર એટલે શું, ક્ષેત્રજ્ઞ એટલે શું, પુરુષ એટલે શું, જ્ઞાન એટલે શું, જ્ઞેય એટલે શું. 6 પ્રશ્ન જવાબ આપી દીધા. સ્ટ્રેટ ફોરવર્ડ 13મો અધ્યાય પૂરો થયો. 13મા અધ્યાયના અંતે ભગવાને એક શ્લોક એવો આપ્યો કે જે કોઈ વ્યક્તિ પ્રકૃતિના 3 ગુણોને સમજી લે, એની આંતરક્રિયાને સમજી લે તો એ ભગવદ્ધામ જાય. અર્જુનના મનમાં પ્રશ્ન થયો તો પ્રકૃતિના 3 ગુણો વિશે વિસ્તારપૂર્વક વર્ણન આપો તો 14મો અધ્યાય શરૂઆત થઈ ગઈ. બરાબર, સત્વ, રજ, તમ. આખો 14મો અધ્યાય આપ્યો ભગવાને આપણને, એના ગુણ, એના લક્ષણો, અને એ કરતા કરતા મૃત્યુ પામે તો ક્યાં જાય. બરાબર, એકદમ ક્લિયર થયું. તો અર્જુનના મનમાં પ્રશ્ન થયો કે ભાઈ સત્વ ગુણ વાળા ઉપર જાય તો ઉપર ક્યાં જાય, નીચે જાય તો નીચે ક્યાં જાય. તો 15મો અધ્યાય પૂર્ણ પુરુષોત્તમ યોગની શરૂઆત કરી અને ભગવાને ભૌતિક જગત ને આધ્યાત્મિક જગતની કમ્પેરિઝન આપી દીધી શરૂઆતમાં કે આપણે ક્યાં છીએ, ઊંધા વૃક્ષની ઉપમા આપીને. 15મો અધ્યાય અને ભગવાને પોતાના ધામ વિશેનું વર્ણન કર્યું. બરાબર, કે મારું ધામ કેવું છે, આ બધી ચર્ચા કરી. અને પછી ભગવાને 16મા અધ્યાયની અંદર કીધું કે કેવા લોકો એ વૃક્ષની ડાળીમાં ઉપરની સાઈડમાં જશે, આસુરી લોકો હોય નીચે જશે, દેવી લોકો છે ઉપર જશે. 16મો અધ્યાય દેવી આસુરી તત્વ આખું પૂરું થયું. અને 17મો અધ્યાય ભગવાને પ્રેક્ટિકલ શ્રદ્ધા ત્રય વિભાગ યોગ આપણને આપ્યો, જેમાં શ્રદ્ધા, અન્ન, યજ્ઞ, તપ અને દાન એકદમ પ્રેક્ટિકલી આપણે ભણ્યા. અને 17મા અધ્યાયના અંતે ભગવાને કીધું ઓમ તત્સત, કે આખી ભગવદ્ ગીતાનો સાર આ જ છે. ઓમ સર્વવ્યાપક ભગવાન શ્રી કૃષ્ણ. તત તત્વમસી છાંદોગ્ય ઉપનિષદ તેમના માટે શું કરવાનું? તો કે જે સત છે એ. ઓમ તત સત. સત શું છે? તો કે ભગવાન દ્વારા જે બોલાયેલું છે જીવનમાં એપ્લાય કરીએ એ જ સત છે, શાશ્વત છે. એટલે ભગવાનની પ્રસન્નતા માટે કરવું જોઈએ.
આ સાથે 17મો અધ્યાય પૂરો થયો અને આજે આપણે હવે 18મા અધ્યાય તરફ આગળ વધશું. તો આ નાનું નાનું તમને 1 થી 17 અધ્યાયનું રિવિઝન, કે કેવી રીતના ક્યાં ક્યાં કનેક્શન થયું, કેવા કેવા અર્જુનના મનમાં પ્રશ્ન થયા. રાઈટ. હવે આપણે આજનો 18મો અધ્યાય તરફ આગળ વધશું. 18મો અધ્યાય લાઈક રિવિઝન. અર્જુન પ્રશ્ન પૂછે છે પહેલા શ્લોકની અંદર ને કહે છે સંન્યાસસ્ય મહાબાહો તત્વમ ઇચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ચ ઋષિકેશ પૃથક કેશી નિષૂદન. આ એક શ્લોક એવો છે ભગવદ ગીતાની અંદર જેમાં ભગવાનના 3 નામ સંબોધવામાં આવ્યા છે. હે મહાબાહો, હે ઋષિકેશ, હે કેશી નિષૂદન. 3 નામ, એક શ્લોક 3 નામ. શું કામ? કારણ કે ભગવદ ગીતા ગઈકાલે પૂરી થઈ ગઈ. ઓમ તત્સત. ભગવાન રથ ઉપરથી હવે અર્જુનને આદેશ આપી રહ્યા, ચાલો અર્જુન, હવે શું કરવું છે? યુદ્ધ કરવું છે કે શું? રથને દોરવાની શરૂઆત કરતા હતા ત્યાં અર્જુન કે ઉભા રહો, હે મહાબાહો, હે ઋષિકેશ, હે કેશી નિષૂદન. બરાબર ને? આપણે કઈ કામ હોય ને કોક કહેવાય કે જતા હોય તો આપણે અલગ અલગ નામથી એને બોલાવવાની કોશિશ કરે, 1 મિનિટ ઉભા રહ્યો, મારે હજી થોડું કામ છે. એમ અર્જુન ભગવાનને 3 નામથી સંબોધન કરે છે. 1 મિનિટ પ્રભુ, થોડા પ્રશ્ન બાકી છે. ભગવાન કે બોલ બોલ બોલ, શું બાકી રહી ગયું હતું? બરાબર, મારે જાણવું છે પ્રભુ, ત્યાગમય જીવન સંન્યાસ આશ્રમ વિશે મારે જાણવું છે. સંન્યાસનો ઉદ્દેશ્ય શું છે? કેટલો પ્રેક્ટિકલ પ્રશ્ન છે. બરાબર ને? કે સંન્યાસનો ઉદ્દેશ્ય શું? લોકો સંન્યાસ લઈ લે, ઘર છોડી દે, બાળકો છોડી દે, સંસાર છોડી દે, જોબ, બિઝનેસ, ધન સંપત્તિ બધું છોડી દે અને પછી એનો ઉદ્દેશ્ય ખબર ના હોય તો કે સંન્યાસ લઈને કરવાનું શું? ઘણું બધું છે આવું સમાજની અંદર. થોડા સમય પહેલા, હું નામ નથી લેતો, પણ એક મહંત અમારા હોસ્પિટલે આવ્યા અને મારા કરતા લગભગ 1-2 વર્ષ મોટા હતા. એટલે આમ અમારે થોડું મિત્રતા જેવું ખરું. એટલે આવ્યા, મળવા માટે જ આવ્યા હતા ખાસ. અને બેઠા અને વાત કરતા હતા કે ભાઈ તમે ઇસ્કોન વાળાની દિનચર્યા શું હોય, કેવી રીતના તમે લોકો કરો છો, બરાબર, તમારું રૂટીન કેવું હોય. એટલે હું આપણા ઇસ્કોન વાળાનું જે રૂટીન જે છે 3:30 વાગે 3 વાગ્યાથી ચાલુ થાય રૂટીનની વાત કરતો હતો. બરાબર. તો એ દિલ ખોલીને મારી સાથે વાત કરતા હતા કે પ્રભુજી, મારી ઉંમર 15 વર્ષની હતી ત્યારથી મેં ઘર છોડી દીધું, સંન્યાસ લઈ લીધો, ભગવા કપડા ધારણ કરી લીધા છે. બરાબર. પણ હજી એ ખબર નથી પડી કે ખરેખર આ સંન્યાસ લઈને મારે કરવાનું શું છે. એ કે અત્યારે હું 2-4 અખાડા અને 2-4 આશ્રમ ને ખાલી મેનેજમેન્ટ કરું છું, કે એને જમીનો ફસાઈ ગયેલી હોય તો કોર્ટમાં જવાનું ને હું આ ખાલી કરું છું. બરાબર. પણ મને ખબર નથી કે ખરેખર સંન્યાસ આશ્રમનો ઉદ્દેશ્ય શું છે. ત્યારે હું એમને આ ભગવદ ગીતાના શ્લોકો વાંચવાનું એમને સલાહ આપતો. મેં કીધું તમે સંત છે, મેં તમે વાંચો ભગવદ ગીતા. ભગવાન બહુ ક્લેરિટી આપે છે કે સંન્યાસ એટલે શું, ત્યાગ એટલે શું. સંન્યાસ એટલે એવું નહીં ખાલી લાલ કપડા પહેરી લેવા, ગેરુવા કપડા પહેરી લેવાય ને સંન્યાસ નથી કીધો ભગવદ ગીતાની અંદર. એટલે અર્જુન ખૂબ પ્રેક્ટિકલ પ્રશ્ન પૂછે છે. બરાબર. અને ભગવાન અહીંયા કહે છે કામ્યાનામ કર્મણામ ન્યાસમ. ભગવાન ઓપિનિયન, અલગ અલગ ઓપિનિયન મૂકે છે અર્જુનની સામે. જેમાં પહેલો ઓપિનિયન છે વિદ્વાનો, વિદ્વાન પુરુષ, કવયો, વિદુ. વિદ્વાન માણસ શું કે, તો કે ભૌતિક ઈચ્છા ઉપર આધારિત બધા કામને છોડી દો, જોબ છોડી દો, બિઝનેસ ધંધો છોડી દો, બસ એટલે આ સંન્યાસ થઈ ગયો. સાચું છે, આને સંન્યાસ કહેવાય. ભૌતિક ઈચ્છા ઉપર બધા કામને છોડીને ભાગી જવું એને સંન્યાસ કહેવાય. પણ અમુક આવા વિદ્વાનો છે આને સંન્યાસ માને છે. બસ છોડી દો ભાઈ, બરાબર. બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. આ જગત તો મિથ્યા છે એટલે બસ આમાં કઈ કરવાની જરૂર નથી. મા બાપને છોડી દો, નોંધારા મૂકી દો, બસ પૂરું. એનું જે થવું હોય થાય, સંન્યાસ. અને બીજો ઓપિનિયન ભગવાન બુદ્ધિશાળી લોકોનો મૂકે છે, વિચક્ષણા. ભગવાન કહે છે સર્વ કર્મ ફલ ત્યાગ. કે અમુક બુદ્ધિશાળી માણસો એમ કે છે કર્મોના ફળોનો ત્યાગ, એને સાચો ત્યાગ કહેવામાં આવે છે. બરાબર. ભગવાન જો સંન્યાસ લે તો ઘણા બધા લોકો બધું છોડી દે છે. બરાબર. ત્યારે ભગવાન 5મા શ્લોકની અંદર કહે છે યજ્ઞ દાન તપ, યજ્ઞ દાન તપ કર્મ ન ત્યાજ્યમ. ડાયરેક્ટ ઓર્ડર છે, ન ત્યાજ્યમ. તમે ગમે તે આશ્રમમાં હોય, ગૃહસ્થાશ્રમ હોય કે પછી બ્રહ્મચાર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થ, સંન્યાસ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય કે શૂદ્ર, કોઈ પણ વર્ણ, કોઈ પણ આશ્રમમાં હોય, આ 3 વસ્તુ ક્યારે છોડવાની નથી. શું શું? યજ્ઞ, દાન અને તપ. હવે આ વિશે આપણે ગઈકાલે વિસ્તૃત ચર્ચા થઈ ચૂકી છે કે યજ્ઞ કોને કહેવાય અને કયો યજ્ઞ કળિયુગમાં થાય. દાન ના 3 પ્રકાર, કોને દાન કરવું, ક્યારે દાન કરવું, આ બધી ચર્ચા ગઈકાલે થઈ. તપ, તપના 3 પ્રકાર, સાત્વિક, રાજસિક અને તામસિક. એના સિવાય માનસિક તપ, વાણીનું તપ, શરીરનું તપ. આવી રીતના 6 પ્રકાર ગઈકાલે ભણી ગયા. તો આ વિસ્તૃત ચર્ચા ગઈકાલે આપી છે
એટલા માટે જ આ અધ્યાયને રિવિઝન કહેવામાં આવે છે. તો ભગવાન કે આ કોઈ દિવસ નહીં છોડવાના, કારણ કે આ તો એવી વસ્તુ છે પાવનાની મનીષિણામ, કે જે ઋષિ મુનિઓ હોય ને એને પણ પાવન કરે. ઘણા બધા છોડી દે, છોડો ઘર બાર, ચલો હરિદ્વાર, પૂરું. પછી ત્યાં જઈને શું ઉદ્દેશ્ય, શું ખબર જ નથી. ચલમ પીવી એ ઉદ્દેશ્ય છે, ગાંજા ફૂકવા એ ઉદ્દેશ્ય છે, સંન્યાસ લઈને શું છે ઉદ્દેશ્ય? છે આ સંસારને અજ્ઞાનના અંધકારમાંથી બહાર કાઢવું. બરાબર. ઘણા બધાને એમ થાય કે સંન્યાસ લીધા પછી કઈ કામ નહીં કરવાનું. ઊંધું છે. સંન્યાસ લીધા પછી આપણે જે ગૃહસ્થાશ્રમમાં કામ કરીએ છીએ એના કરતા 10 ગણું કામ, 10 ગણું કામ હોય. અમારા આચાર્ય, ઇસ્કોનના ફાઉન્ડર આચાર્ય શ્રી પ્રભુપાદજી 70 વર્ષની ઉંમરે માત્ર 1.5 કલાક સૂતા હતા. સમય નહોતો એની પાસે જમવાનો સમય નહોતો. ખુલ્લા પગે દિલ્હીની સડકો ઉપર પ્રભુપાદજી જે બેક ટુ ગોડેડ જે મેગેઝિન, એની પ્રતો બધાને વેચતા હતા કે આવો સાંજે આપણે ભાગવતમની ચર્ચા કરીએ, ભગવદ્ ગીતાની ચર્ચા કરીએ. એ પગમાં ચપ્પલ નહોતા. એ દિલ્હીની સડકો ઉપર એ ગરમીમાં ઘણી વખત બેભાન થઈને ત્યાં પડી ગયેલા. બરાબર. કેટલી વખત પ્રિન્ટિંગ પ્રેસ વાળાને ત્યાં ગયા. ભાગવતમનો જે પહેલો કેન્ટો જયારે પ્રિન્ટિંગ કરાવવાની વાત હતી, પ્રિન્ટિંગ પ્રેસમાં જયારે પ્રભુપાદ જતા, નામ ભૂલી ગયો પ્રિન્ટિંગ પ્રેસ વાળાનું, આ જે આપણે લીલામૃતમાં લખેલું છે. પ્રિન્ટિંગ પ્રેસ વાળો જયારે પ્રભુપાદને જોવે છે ત્યારે જોઈને ખબર પડે છે કે આ દાદા જયમાં નથી કાંઈ. બરાબર. પ્રિન્ટિંગ પ્રેસ વાળો પૂછે છે કે દાદા કઈ જયમાં નથી તમે? ના, એ કે જયમો નથી. તો એ કે તમારે કેમ નથી જયમાં? તમારી પાસે પૈસા તો છે. એ કે આ પૈસા મારા માટે નથી, આ પૈસા છે એ ભાગવતમના છે. ભાગવતમનો પૈસો ભાગવતમમાં જ વપરાય, પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે વપરાય નહીં. પ્રભુપાદ ભાગવતમના પૈસામાંથી પોતાનું 2 ટાઈમનું જમવાનું પણ નહોતા એમાંથી લેતા, પરચેસ કરતા. બરાબર. આવી પરિસ્થિતિ છે સંન્યાસી. આને સંન્યાસી કહેવાય. એના હૃદયમાં છે વૈષ્ણવ વજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. જે ભજન ઉર્મિલા માતાજીએ ગાયું ને નરસિંહ મહેતાનું. સાચી પીડ શું છે આ જગતની? 2 ટાઈમનું જમવાનું આપી દી તો પીડા જતી રહેશે? કોઈને 2-5 હજાર રૂપિયા રોકડા આપી દેશું ઉછીના તો પીડા જતી રહેશે? નહીં જતી રહે. સાચી પીડા એ છે કે ફરીથી આ 84 લાખ યોનિમાં આવવું. સાચી પીડા એ છે કે ભગવાનથી દૂર જતું રહેવું. આપણા દુઃખોનું, દરેક દુઃખોનું એકમાત્ર કારણ જે હોય ને, બેઝિક, એ જ છે કે આપણે ભગવાનને ભૂલી ગયા છીએ. જેથી આપણે ભગવાન તરફ બરાબર જવાની કોશિશ કરશું ને, તમે જોજો એક પછી એક બધા દુઃખ ધીમે ધીમે જતા રહેવાના છે. બરાબર. ભૌતિક રીતને તમને લાગશે, બાહ્ય દ્રષ્ટિથી તમને એમ લાગે કુંતી મહારાણીને ખૂબ દુઃખ પડ્યા છે, મીરાબાઈને ખૂબ દુઃખ પડ્યા છે, પ્રભુજી કહે છે દુઃખ જતા રહેશે. પણ એ તમારા મારો નજરિયો છે. કુંતી મહારાણી ભાગવતમમાં કહે છે કે પ્રભુ મને બધા મારા દુઃખ મને બધા પાછા આપી દો, બધી પીડા મને પાછી આપી દો, કારણ કે દુઃખ ને પીડા હતી ને ત્યારે તમે અમારી સાથે હતા. બરાબર. તો આ છે સાચા અર્થમાં સંન્યાસ. 70 વર્ષની ઉંમરે જલ્દુ શિપમાં બેસી અને અમેરિકા જવું અને રસ્તામાં 2 વખત હાર્ટ એટેક આવી જવા. બરાબર. છતાં પણ ત્યાં જઈને કોઈ ઓળખતું નથી, કોઈ પાળકતું નથી, કોઈ ત્યાં ધ્યાન દેવા વાળું છે નહીં, કોઈ પૂછવા વાળું છે નહીં, કોઈ રિલેટિવ નથી. બોસ્ટનમાં ઉતરે છે, બોસ્ટનની સડકો ઉપર ચાલે છે, તે વિચાર કરે છે કે આ લોકોને કેવી રીતના કહું 4 નિયમનું પાલન કરવાનું, અને કેમ કહીશ કે ડુંગળી લસણ છોડવાના. આ તો માંસ, મચ્છી, મદિરા ખાઈ રહ્યા છે. ભગવાનને પ્રાર્થના કરે છે તમે લાવ્યા છો ને મને અહીંયા, તમારી કઈક યોજના હશે ભાઈ. હું તો તમારી કઠપૂતળી છું, નચાવો નચાવો, જેમ નચાવો એમ નચાવો, હું તો તમારો દાસ છું. આને કહેવાય સંન્યાસ. બરાબર. તો સંન્યાસનો ઉદ્દેશ્ય શું છે? બહુ પ્રેક્ટિકલ પ્રશ્ન છે અર્જુનનો, અને પ્રભુપાદ જીવ્યા છે. પ્રભુપાદના આચરણમાં મૂકીને આપણને બધાને કહેતા ગયા છે કે સંન્યાસ કોને કહેવાય. બરાબર. મૃત્યુ પર્યંત, છેલ્લા શ્વાસ સુધી. બરાબર. જ્યારે એ સૂતા છે બેડ ઉપર, વૃંદાવનમાં આજે બેડ છે, ભાગવતમના શ્લોકો બોલે છે, લખાવી રહ્યા છે, તમે લખી લો. આવનારી પેઢી આવશે અને પ્રશ્ન પૂછશે કે સાચું શું છે, સાચું ભાગવતમ, સાચી ભગવદ્ ગીતા યથારૂપ મને આપો, કૃષ્ણ શું એક્ઝેક્ટ કહેવા માંગે છે, તેથી તમે શું આપશો? બરાબર. એટલે પ્રભુપાદ મૃત્યુના છેલ્લા શ્વાસ સુધી લખાવતા ગયા કે લખો, આ છે ઓરિજિનલ. બરાબર. અને એટલા માટે પ્રભુપાદનું ભગવદ્ ગીતા અને ભાગવતમ વાંચીને આજે વિશ્વનો એક પણ દેશ એવો નથી કે જ્યાં રાધા કૃષ્ણના ભક્તો ન હોય. એક પણ એવો દેશ નથી જ્યાં લોકોના જીવનમાં પરિવર્તન ના થયું હોય. આને કહેવાય સંન્યાસ. યજ્ઞ, દાન, તપ, કર્મ ન ત્યાજ્યમ, ક્યારેય ના છૂટે, 70 વર્ષે ના છૂટે, છેલ્લા શ્વાસ સુધી ના છૂટે, કારણ કે ભગવાનનો ઓર્ડર છે. એવું નહીં કે સંન્યાસ લીધા પછી એક જગ્યાએ બેસી જવાનું, ચરસ ગાંજા ચલમો ફૂક્યા રાખવાની. ના. બરાબર. આ બધા કાર્યો કરવાના છે
કોઈ પણ આસક્તિ વગર, ફળની આશા રાખ્યા વગર. પ્રભુપાદે કોઈ ફળની આશા નથી રાખી. પ્રભુપાદે કોઈ દી ના ઈચ્છ્યું કે એનું પોતાનું નામ થાય. હું તમને વારંવાર કહું છું કે આજે આપણને કોઈ પ્રભુપાદના ફોલોવર્સ તરીકે ઓળખતા નથી. ઓળખે છે? પ્રભુપાદને ઓળખતા નથી અડધા લોકો તો. જયારે આ તિલક કોઈ જોવે છે એમ બરાબર તો આપને શું કહે છે? તમે હરે કૃષ્ણ વાળા છો ને, એમ કે છે. પ્રભુપાદ વાળા તરીકે નથી ઓળખતા. આ છે આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કર્મ કરવું. એ પૃથાપુત્ર, આ કાર્યો કર્તવ્ય સમજીને કરવાના છે, અને આ છે સંન્યાસ. ભગવાન પોતે કહે છે કે અર્જુન, સંન્યાસ જે ત્યાગ, બરાબર, એના 3 પ્રકાર છે: સાત્વિક, રાજસિક અને તામસિક. હવે આગળ સેમ ગઈકાલે ચર્ચા કરી છે એ જ રીતના 3 પ્રકાર આવશે, પણ બધામાં એક વસ્તુ કોમન છે. જ્યાં સાત્વિક આવશે ત્યાં શાસ્ત્ર પ્રમાણે અને કર્તવ્ય સમજીને. જ્યાં રાજસિક આવશે કોઈ પણ પ્રકાર, એની અંદર લોભ હશે, ભોગવવાની કામના હશે, કારણ કે રજોગુણનું પ્રાથમિક લક્ષણ છે. અને જ્યાં તમોગુણ હશે ત્યાં શાસ્ત્રની વિરુદ્ધ, બીજાને હેરાન કરવાની ભાવના હંમેશા એની અંદર રહે. તો સાત્વિક ત્યાગ કોને કહેવાય? રાજસિક કોને કહેવાય? તામસિક. તામસિક ત્યાગ નિર્દિષ્ટ કર્તવ્યોનો કદાપી ત્યાગ ના કરવો જોઈએ. ભગવદ્ ગીતામાં આપણા નિર્દિષ્ટ કર્તવ્યો આપ્યા છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. આનો ત્યાગ ના કરવો જોઈએ. કોઈ પણ મોહવશ થઈને પણ આનો ત્યાગ ના કરવો જોઈએ. જો આનો ખરા અર્થમાં કોઈ ત્યાગ કરી દેતું ને તામસી ત્યાગ કહેવાય. જરૂરી નથી કે કેસરી કપડા પહેરવાથી જ ત્યાગી બની શકાય, સંન્યાસી બની શકાય. એક ગૃહસ્થ પણ ત્યાગી હોઈ શકે છે, એક ગૃહસ્થ પણ સંન્યાસી હોઈ શકે છે. બરાબર. સાચો સંન્યાસ, સાચો ત્યાગ એ છે કે વ્યક્તિ પાસે જે કંઈ પણ છે ભગવાનની પ્રસન્નતા માટે ઉપયોગ કરવો. વધુમાં વધુ સમય ભગવાનની પ્રસન્નતા માટે. કોઈ સંન્યાસ લઈને ભગવદ્ ગીતા, ભાગવતમનો પ્રચાર ના કરતો હોય, એના કરતા એ ગૃહસ્થ વધારે બેટર છે કે એના ગૃહસ્થાશ્રમમાં રહીને, પત્ની બાળકો સાથે રહીને, બરાબર, એનો કામ ધંધો, જોબ, બિઝનેસ કરતો રહીને પણ બીજા જીવોનો ઉદ્ધાર કરવા માટેનો હંમેશા એવરીડે રોજ વિચાર કરે. બરાબર. શ્રીલ પ્રભુપાદજી કહે છે કે ગૃહસ્થ એના કરતા વધારે શ્રેષ્ઠ છે. બરાબર. આવો તમોગુણી ત્યાગ લેવાનો કોઈ મતલબ નથી, કારણ કે તમોગુણમાં હોય કોઈ વ્યક્તિ અને એ ત્યાગ લે તો ત્યાં જઈને પણ તમોગુણી જ કાર્યો કરશે. ચલમ પીવામાં, ગાંજા પીવામાં ભગવાનની કઈ પ્રસન્નતા છે? ક્યાં લખ્યું છે? કયા શાસ્ત્રમાં છે? છે કોઈ શાસ્ત્રમાં કોઈ રેફરન્સ? નહીં. બરાબર. તમોગુણી ત્યાગથી હવે અહીંયા તમને ખબર પડી ગઈ હશે ને કે તમોગુણ, રજોગુણ, તમો, સત અને સતોગુણ. આ કરતા કરતા મૃત્યુ પામે તો હવે ધારો કે કોઈ વ્યક્તિએ ઘર, પરિવાર, સંસાર છોડી દીધો અને એ સાધુ બની ગયો, પણ ત્યાં જઈને પણ એનું તામસી ત્યાગ છે, તો એની ગતિ શું થશે? મોક્ષ મળશે એને? મળશે કે નહીં મળે? સ્વર્ગ મળશે? નહીં મળે. ભગવત ધામ મળશે? નહીં મળે. ગતિ થશે. તમોગુણમાં ગતિ શું થશે? નીચેના નીચે- લોકો. નીચેની યોનિમાં જશે. નીચેના લોકો. ક્લિયર છે ને ભગવદ્ ગીતા? એકદમ બરાબર ને? દૂધનું દૂધ ને પાણીનું પાણી. તો ત્યાગ ભગવાન સમજાવે છે કે ભાઈ તમોગુણી ત્યાગ કોઈ લીધો હોય ને અર્જુન, કોઈ મતલબ નથી. ઉલટાની નીચલી યોની મળશે, નરકની યાતનાઓ ભોગવવી પડશે. જરૂર નથી કે તમે સંસાર છોડી દો, સાધુ બની જાઓ, તમે સ્વર્ગમાં જ વયા જાઓ. બરાબર. ચેતના બહુ ઇમ્પોર્ટન્ટ છે. ત્યાં ગયા પછી તમારી કોન્શિયસનેસ શું છે? રજોગુણી, બરાબર, નિયત કર્તવ્ય કર્મ કષ્ટપ્રદ સમજીને છોડી દે. અહીંયા પૈસા કમાવા કેટલી માથાકૂટ છે. સવારથી સાંજ સુધી જોબમાં જવું, બિઝનેસમાં જવું, દુકાને બેસવું, છે કે નહીં મગજમારી? છે ને? ગ્રાહક આવ્યું ના આવ્યું, જૂનો માલ બગડી ગયો, આવું કષ્ટપ્રદ સમજીને કોઈ છોડી દે ના ના આ કામ નથી કરવા, આના કરતા એકાદો આશ્રમ ખોલીને બેસી જાય, એકાદો અખાડો બનાવીને બેસી જાય. છે આવા ઘણા બધા લોકો. બરાબર. જય હો બાબાજી કી જય હો. પછી ડોનેશન આવ્યા રાખે, બાબાજી નું હાલે, ફોર્ચ્યુનરમાં ફરવાનું, મર્સિડીઝ ઓડીમાં ફરવાનું. બરાબર. સાધના નામે મીંડું હોય. આવો રજોગુણી જે ત્યાગ છે, ભગવાન કે કોઈ ફળ ના મળે. સાત્વિક ત્યાગ નિયત કર્તવ્ય કર્મ કરે છે, સંસારમાં રહે છે, એના પોતાના કર્તવ્ય કર્મ બધા કરે છે, બરાબર, પ્રિસ્ક્રાઇબ ડ્યુટી કરે છે, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે, મંગલા આરતી કરે છે, જોબ કરે છે, બરાબર, ભગવદ ગીતા ભાગવતમનો પ્રચાર કરે છે, બુક ડિસ્ટ્રીબ્યુશનમાં જાય છે, બરાબર, અને સાથે સાથે જે કઈની પ્રિસ્ક્રાઇબ ડ્યુટી નિભાવે, બરાબર, ભૌતિક સંઘમાંથી બહાર નીકળે છે, ફળની આસક્તિને છોડી દે છે. આ કહેવાય સતોગુણી ત્યાગ. અને આનાથી ઉપર પણ જે છે શુદ્ધ સત્વમાં થયેલો ત્યાગ જે છે, ભગવાનની પ્રસન્નતા માટે જ જીવન જીવવું એ શું, બરાબર. તો આ છે સાચો સંન્યાસી. ભગવાન પોતે આ આપે છે કે ખરેખર કોઈ પણ દેહધારી માટે કર્મનો ત્યાગ કરવો ઇમ્પોસિબલ. આ જ વસ્તુ 3જા અધ્યાયમાં ભગવાને કીધી હતી ને, કર્મનો ત્યાગ કરવો ઇમ્પોસિબલ છે. ફરીથી ભગવાન કહે છે તો સાચો ત્યાગી, સાચો સંન્યાસી, બરાબર. આની આ વસ્તુ ભગવાને 6ઠા અધ્યાયના પહેલા શ્લોકમાં કીધી છે, 6.1. બરાબર. કોને કહેવાય સંન્યાસી, કોને કહેવાય ત્યાગી? કારણ કે આપણે એવું માની લઈએ કે હું ત્યાગ કરું છું, હું કર્મ કરું છું, મારે કર્મ છોડવું છે. ના, કોઈ પણ કર્મ સિદ્ધ થવા માટેના 5 કારણ વેદાંતમાં આપ્યા છે.
ભગવાન વેદાંત સૂત્રમાંથી અમુક શ્લોકો આપણા માટે લઈ આવ્યા અને ભગવાને કીધું કે તમે એવું માની લો કે હું કરું છું, તમે મૂર્ખ છો. અહંકાર વિમૂઢાત્મા કરતા હમિતિ મન્યતે. ત્રીજા અધ્યાયમાં આ શ્લોક આવ્યો હતો. એ જ વસ્તુ ફરીથી ભગવાન કહે છે કે મૂર્ખ છો તમે એવું માનો કે હું કરું છું. બરાબર? નહીં. કોઈ પણ કાર્ય થવા માટે 5 વસ્તુની જરૂર પડે. કર્મનું સ્થાન એટલે શરીર, કર્તા એટલે અંદર રહેલો આત્મા, એની વિભિન્ન ઇન્દ્રિયો, અનેક પ્રકારના પ્રયત્નો, અને છેલ્લે ભગવાનની ઈચ્છા, પરમાત્માની ઈચ્છા. બરાબર? ત્યાં સુધી કોઈ કર્મ સિદ્ધ ના થાય. બરાબર ને? આજે આ હું બોલી રહ્યો છું, મારી ઇન્દ્રિયો લાગેલી છે, મારું શરીર લાગેલું છે, મારો આત્મા છે અંદર, અને આની પાછળ કેટલા બધા પ્રયત્નો છે. બરાબર? રીડિંગ મટીરિયલ બનાવવું, એના સિવાય આની આપણી બેકગ્રાઉન્ડ ટીમ છે. બરાબર ને? આપણા આરતી માતાજી, સુરક્ષા માતાજી, મંદીપ પ્રભુ, પાર્થ પ્રભુ, આખી મોટી ટીમ છે. ભવ સિંધુ શ્રી ચૈતન્ય પ્રભુ, કલ્પતરુ પ્રભુ, કેટલા, હું નામ નથી લેતો, મોટું લિસ્ટ છે આખું. આ બધાના પ્રયત્ન છે, અને આ બધાના પ્રયત્ન, ઇન્દ્રિય, આત્મા, શરીર, છેલ્લે ભગવાનની ઈચ્છા હશે ત્યારે જ આ સક્સેસ જવાનું છે. ત્યાં સુધી આ સક્સેસ જતું નથી. પ્રયત્ન તો ઘણા કરે છે, બીજા લોકો કરે, બરાબર કરે છે પ્રયત્ન, પણ સફળતા નથી મળતી ને. એટલે આપણે જે હું કરીએ છીએ ને, કે હું કરું, અહંકાર વિમૂઢાત્મા કરતા હમિતિ મન્યતે. હું બહુ હોશિયાર છું, હું બહુ બુદ્ધિશાળી છું, એટલે હું બધું સફળતા. ના. બરાબર? ભગવાન કે નહીં, પરમાત્માની પરમિશન. બરાબર? થોડું પાછું વળીને જુઓ, તમે લોકો જે સ્કૂલમાં ભણતા હતા ને, એ સ્કૂલમાં ઘણા એવા તમારી સાથે બાળકો હતા જે તમારા કરતા હોશિયાર હતા, તમારા કરતા એને સારા જવાબ આપતા આવડતા હતા, તમારા કરતા રિઝલ્ટ એનું સારું હતું. બરાબર? આજે પાછા વળીને જુઓ, એમાંથી ઘણા બધા એવા બાળકો જે છે કે જે એટલા સક્સેસફુલ નથી, કે જે છેલ્લી પાટલીએ બેઠો હોય એ વધારે સક્સેસફુલ છે. છેલ્લી પાટલીએ બેઠા હશે, ક્યાંક ધારાસભ્ય થઈને બેઠા છે, ક્યાંક MP MLA થઈને બેઠા છે, એની નીચે મોટી મોટી કોલેજ હાલે છે, એ કોલેજમાં અત્યારે જે પેલી પાટલીએ બેઠો હતો એ પ્રોફેસર તરીકે નોકરી કરે છે. બરાબર ને? તો સફળતા પરમાત્માની ઈચ્છાથી પ્રાપ્ત થાય છે, નહીં કે આપણે. બરાબર? એટલે કોઈ એમ કે હું ત્યાગ કરું છું. તું શેનો ત્યાગ કરે ભાઈ? તારી પાસે છે શું લઈને આવ્યા છીએ સાથે કે આપણે ત્યાગ કરીએ? બધું જ તો ભગવાનનું છે. એટલે બધું જ ભગવાનની પ્રસન્નતા માટે વાપરવું, એને ત્યાગ કહેવાય. માટે જે મનુષ્ય 5 કારણોનો વિચાર કર્યા વગર પોતાને કરતા માની લે, ભગવાન કે એ યથારૂપે જોઈ શકતો નથી વાસ્તવિકતા શું છે. અહંકાર વિમૂઢાત્મા કરતા હમિતિ મન્યતે. ભગવાન એ શ્લોકનું વિસ્તૃતીકરણ આપણને પ્રેઝન્ટ કર્યું છે ત્રીજા અધ્યાયનું. બરાબર? તો કરતા આપણે નથી. કરતાના 3 પ્રકાર છે: સાત્વિક કરતા, રાસિક કરતા, તામસિક કરતા. આપણા લેવલે તો જે કરતા સાત્વિક હોય તો શાસ્ત્ર પ્રમાણે ચાલે, એનામાં ધૈર્ય હોય, ઉત્સાહ હોય, સફળતા નિષ્ફળતામાં એ વિચલિત થતો નથી. આવો કરતા સાત્વિક. પણ સાત્વિક થી પણ ઉપર એક કરતા છે શુદ્ધ સત્વમાં, જે ભગવાનની પ્રસન્નતા માટે જે બધા કર્મ કરે છે ને, એને શુદ્ધ સત્વમાં રહેલો કરતા કહેવાય છે. વિચલિત નથી થતો. પ્રભુપાદે 35 વર્ષ સુધી ભારતની અંદર પ્રયત્ન કર્યો છે. ઘણા બધા એમ કે ઇસ્કોનની શરૂઆત અમેરિકામાં થઈ. નહીં. હિસ્ટ્રીની બુક ખોલીને જોઈ લો, પ્રભુપાદ લીલામૃત વાંચો. બરાબર ને? 1953 ની આસપાસ પ્રભુપાદે ભારતની અંદર, એક્ઝેક્ટ હું ભૂલી ગયો, 53 છે કે, તમે લોકો સાલ જોઈ લેજો, પણ ઝાંસીમાં શરૂઆત થઈ લીગ ઓફ ડિવોટીઝની. તમે ગૂગલ કરો ને, લીગ ઓફ ડિવોટીઝની સ્થાપના ક્યારે થઈ, મને એક્ઝેક્ટ યર કહો પછી મને. તો ઝાંસીમાં લીગ ઓફ ડિવોટીઝની શરૂઆત થઈ પ્રભુપાદ દ્વારા. બરાબર? ખૂબ મહેનત કરવામાં આવી પ્રભુપાદે, પણ અહીંયા તો આપણે બધા ભારતીય, બહુ હોશિયાર, અમને ખબર છે, અમને આવડે જ ભગવદ ગીતા. બરાબર? પ્રભુપાદે ત્યાં એટલી મહેનત કરી, પ્રભુપાદે દિલ્હીમાં એટલી મહેનત કરી, વૃંદાવનમાં એટલી મહેનત કરી, અલગ અલગ જગ્યાએ, પ્રયાગ, અલ્હાબાદ, બધી જગ્યાએ. નહીં, અમે બધા હોશિયાર છીએ. પછી એમના ગુરુ મહારાજના આદેશના આધીન થઈ. તો આટલા નિષ્ફળતા, કેટલા બધા વર્ષો નિષ્ફળતા મળી, અપમાન સહન કરવામાં આવ્યા, હળધૂત કરવામાં આવ્યા, પણ તો એને એવું નથી કે છોડો ને ભાઈ, હવે કાંઈ કરવું નથી ભાઈ, બીજા બધા કરે જ છે ને. વૃંદાવનમાં જઈને એકાદો આશ્રમ ખોલીને બેસે. પ્રભુપાદ કરી શકતા હતા ને, વૃંદાવનમાં જઈને એક આશ્રમ ખોલી અને પોતાની માળા કરી શકતા હતા, અને ભગવત ધામ જઈ શકતા હતા. શું કામ 70 વર્ષે અમેરિકા જવું જોઈએ? વાય? બીજા બધા કરે છે, પોતે કરી શકતા હતા ને. એકાદી પ્રદક્ષિણા કરી લો વૃંદાવનની, અને બરાબર તો કરી શકતા હતા આપણા આચાર્ય પ્રભુપાદ પણ. તો આટલી નિષ્ફળતામાં એ વિચલિત થયા નથી કોઈ દિવસ. એવું નથી કે ડિપ્રેશનમાં આવી ગયા, ના. અને અમેરિકા ગયા 1952માં. ઓકે. અને અમેરિકા ગયા. બરાબર?
ત્યાં ઇસ્કોન સંસ્થાની સ્થાપના કરી. એ જ લીગ ઓફ ડિવોટીઝ નું નામ ઇસ્કોન એટલા માટે રાખ્યું કે આખા વિશ્વમાં એને ઓળખી શકે. ગુજરાતી આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ, બરાબર. તો પ્રભુપાદે ત્યાં શરૂઆત કરી. 10 વર્ષમાં ઝળહળતી સફળતા પ્રાપ્ત થઈ. 10 વર્ષની અંદર આજે આખું ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ IIM એની અંદર પ્રભુપાદનું જીવન ચરિત્ર ભણાવવામાં આવે છે કે હાઉ ઇટ ઇઝ પોસિબલ. 10 વર્ષની અંદર કોઈ વ્યક્તિને આવી સફળતા કેવી રીતના મળી શકે. 10 વર્ષની અંદર 108 મહાકાય વિશાળ મંદિરો, શિખરબદ્ધ, અલગ અલગ દેશની 18 વખત એની કહેવાય પ્રદક્ષિણા, બરાબર. 18 વખત આખા વિશ્વની બરાબર, અને અલગ અલગ દેશમાં પ્રચાર. 80 કરતા વધારે બુક્સ લખવી, 18,000 શ્રીમદ ભાગવતમના શ્લોકોનું ટ્રાન્સલેશન, 700 ભગવદ ગીતાના શ્લોકોનું ટ્રાન્સલેશન, 11,555 ચૈતન્ય ચરિતામૃતના શ્લોકોનું ટ્રાન્સલેશન, બરાબર. 5,000 કરતા વધારે લેટર લખ્યા છે એના શિષ્યોને. કેવી રીતના પોસિબલ બને? તમે ને હું ભાગવતમનો એક શ્લોક રોજ વાંચીએ, સમજવાની કોશિશ કરીએ ને, આખી જિંદગી નીકળી જાય. ખાલી ભાગવતમમાં તમારી ને મારી આખી જિંદગી નીકળી જાય, પૂરું. ખાલી ભાગવતમ માં જ આપણે વાંચી શકીએ, રોજનો એક શ્લોક વાંચીએ તો. પ્રભુપાદે તો લખ્યું છે, ટ્રાન્સલેટ કર્યું છે. એની સાથે સાથે એ લખવા માટે પ્રભુપાદે વેદો વાંચ્યા, ઉપનિષદો વાંચ્યા. તો આવી સફળતામાં એવું નહીં કે મેં કર્યું છે, બરાબર, કે નહીં પ્રભુપાદ અહીં ટાઇટલ આપી દો, ક્યાંય નથી, બરાબર ને, ક્યાંય નથી. આજે આપણને કોઈ પ્રભુપાદ વાળા તરીકે ઓળખતા જ નથી, બરાબર. તો ગમે એવી સફળતા મળે કે નિષ્ફળતા મળે, બરાબર, ભગવાનનો શુદ્ધ ભક્ત છે એમાં વિકલિત નથી રહેતો, બરાબર. કારણ કે શુદ્ધ સત્વમાં રહેલો કરતા છે. રજોગુણી કરતા હોય, એને આસક્તિ હોય, ભોગવાની ખૂબ ઈચ્છા હોય, બીજાથી ઈર્ષા કરે, અપવિત્ર, સુખ દુઃખમાં વિચલિત. ગઈકાલે તમે મને કહેતા હતા ને, એટલે હું કહેતો હતો ભગવત ભક્ત નથી, એમાં કોઈ સારા ગુણ નથી. શું કામ? કારણ કે મોટા ભાગે રજોગુણ તમો ગુણમાં રહે. બહારથી ખૂબ સારો લાગે, કોટ પહેરેલો હોય, ટાઈ પહેરેલો હોય, બધું સારું લાગે, પણ હંમેશા એ વ્યક્તિ રજોગુણ તમો ગુણમાં હોય. જે વ્યક્તિ ભગવત ભક્ત નથી, બરાબર, એનામાં કોઈ સારા લક્ષણો, કારણ કે એની અંદર હંમેશા ઈર્ષા ભરેલી હોય છે, બરાબર. સુખ દુઃખમાં તરત વિચલિત થઈ જાય છે. અને તામસી કરતા એને કહેવાય શાસ્ત્રની વિરુદ્ધ ચાલે, બરાબર. આતંકવાદી પ્રવૃત્તિઓ, બરાબર, એવું માને કે બસ ધર્મને બચાવવા માટે આ કરવું પડે. શાસ્ત્રની વિરુદ્ધ, ભૌતિકતાવાદી, જિદ્દી, કપટી, અત્યારની જનરેશન, બરાબર. બીજાનું અપમાન કરવામાં માહિર, આળસુ, ખીન, શોર્ટકટ ગોતવા વાળી જનરેશન, બરાબર. ઘોર તમો ગુણ છે. કેટલા વાગે ઉઠવું, કેટલા વાગે શું ખાવું, શું ના ખાવું, બરાબર, કોઈ પરવા નથી, બરાબર. લિવ ઇન રિલેશનશિપ બધું ચાલી રહ્યું છે ધમધોકાર મોટા મોટા સિટીની અંદર. આલ્કોહોલ, ડ્રગ્સ તો એકદમ કહેવાય વરિયાળી જેવું થઈ ગયું છે મોટા સિટીમાં, ઇઝીલી મળે છે આપણા બાળકોને. ઘોર તમોગુણમાં આપણું યુથ જઈ રહ્યું છે. આ તમોગુણી કરતા છે. હવે આગળ જતા IAS, IPS, કલેક્ટર બને ને તો પણ તમોગુણમાં જ રહેવાના કારણે મૃત્યુ સમયે અપાર યાતનાઓ ભોગવતા ભોગવતા અલ્ટે નરકની ગતિ જ થવાની છે, બરાબર. એટલા માટે કીધું છે કે ભૌતિકતામાં, બરાબર, ગમે એટલો એક્સપર્ટ હોય, કદાચ કેમ કલેક્ટર પણ ના હોય, પણ જો ભગવત ભક્ત નથી તો એનામાં કોઈ સારા ગુણ નથી. ભગવત ભક્ત હોવો જોઈએ, બરાબર. અને એ કરતા એના કર્મ કરવા માટે જે બુદ્ધિની જરૂર પડે, બુદ્ધિ પણ 3 પ્રકારની, સાત્વિક, રાસિક અને તમોગુણી. સાત્વિક બુદ્ધિ શાસ્ત્ર પ્રમાણે ચાલે, એને ખબર હોય શું કરવું, શું નથી કરવું, શેનો ભય રાખવો, શેનો ભય નથી રાખવો. રજોગુણી બુદ્ધિ ધર્મ અધર્મમાં કરવા યોગ્ય અને અયોગ્યનો ભેદ નથી કરી શકતી. પૈસા મળે બસ આ જ ઇમ્પોર્ટન્ટ છે, આના માટે મારે કાળા બજારી કરવી પડે તો કોઈ વાંધો નથી, ખોટા ઓપરેશન કરવા પડે કોઈ વાંધો નથી, નાના માણસોના ખોટા બિલ બનાવવા પડે કોઈ વાંધો નથી. ભણવા ગણવાથી એવું નથી કે વ્યક્તિ બુદ્ધિશાળી બની જાય. વિદ્યા વિનય સંપન્ને, વિદ્યાથી વિનયતા પ્રાપ્ત થવી જોઈએ. અને એ ભૌતિક જ્ઞાનથી જો થતી હોત ને તો આજે જે અમદાવાદમાં જે ઓલો કાંડ થયો હાર્ટ વાળો, હું નામ ભૂલી ગયો, બરાબર, કેટલા બધા લોકોના ખોટા ઓપરેશનો થયા હૃદયના, ખબર છે ને કે નથી ખબર? બહુ મોટું કૌભાંડ થયું અમદાવાદની અંદર, કેટલા બધા લોકોના ખોટા હૃદયના ઓપરેશન થયા, કેટલા બધા ખ્યાતિકાંડ, બરાબર, ખ્યાતિકાંડ. ઓછા એજ્યુકેટેડ લોકો હતા એ, હાઈલી ક્વોલિફાઈડ, કે જ્યાં આપણા છોકરાને પહોંચાડવા માટે આપણી 2 પેઢીના પૈસા એની અંદર ડૂબી જાય, બરાબર. MBBS કરવું, MS કરવું, MCH કરવું, આ બધું કરવામાં પૂરું થઈ જાય. એક બાપની આખી જિંદગી નીકળી જાય તોય ડોક્ટર બને ને એનો દીકરો. ઓછા એજ્યુકેટેડ હતા આ લોકો, પણ ભક્ત નહોતા. કેવા હતા એ બધા? રજોગુણી, ઘોર તમોગુણી. પૈસા આવવા જોઈએ ગમે તે થાય, બસ નાના નાના માણસોના હૃદય કાપી નાખ્યા. કેટલા લોકો મરી ગયા, કોણ કમ્પ્લેન કરવા ગયું? આ તો જે ન્યૂઝપેપરમાં આવ્યું છે એટલું જ, બાકીનું ક્યાં ડિટેલ? અને આવું ખાલી એ થઈ ગયું એવું નથી, થઈ રહ્યું છે.
બધી જ જગ્યાએ, બધા જ બિઝનેસમાં, જોબમાં, ધંધામાં, બધી જગ્યાએ. હું ખાલી ડોક્ટરમાં તો હું કેવાય ડોક્ટર છું, મને ખ્યાલ છે. બધી જગ્યાએ થઈ રહ્યું છે. એડવોકેસી હોય, વકીલાત હોય, વોટ એવર, બધા બિઝનેસમાં. શું કામ? કારણ કે વ્યક્તિ ઘોર રજોગુણ તમોગુણનો કરતા અને ઘોર રજોગુણી તમોગુણી બુદ્ધિ ધરાવતો થયો છે. કારણ કે ભગવદ્ ગીતાથી વિમુખ થયેલો છે માણસ આજે, એટલા માટે. બરાબર. તો જે બુદ્ધિ મોહ અને અહંકારને વશ થઈ ગઈ છે, અધર્મ ને ધર્મ માને છે, આતંકવાદી પ્રવૃત્તિને એવું માને અમારો ધર્મ છે, આ લોકો કાફિર છે, હિન્દુ, મારી નાખો, ધડ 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 ધડ. યાદ છે ને મુંબઈનું, બરાબર, 9/11, કેટલા નાના નાના બાળકોને બધાને મારી નાખ્યા હતા. ધર્મ છે, બરાબર. ક્યાં લખ્યું છે આવું? હંમેશા અવળી દિશામાં પ્રયાસ કરે છે. એટલે ભગવાન કે તમો ગુણી બુદ્ધિ છે, બરાબર. પછી એમ વિચારે કે અમને તો જન્નત મળશે, 72 હુરો મળશે, બરાબર. ક્યાં લખ્યું શાસ્ત્રમાં? ઘોર નરકની યાતનાઓ મળી તો ગયા પછી ખબર પડે ને, બરાબર. તો આ બધું છે. એટલે આ કરતા અને આ બુદ્ધિ દ્વારા જે કર્મ કરવામાં આવે ને, સુખના 3 પ્રકાર હોય તો ભગવાન સુખ 3 પ્રકારના બતાવે છે: સાત્વિક, રાજસિક અને તામસિક. સાત્વિક જે સુખ હોય, સાત્વિક સુખ શરૂઆતમાં ઝેર જેવું લાગે, અંતે અમૃત સમાન હોય. આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે. સાત્વિક સુખ છે, બરાબર, શરૂઆતમાં થોડું અઘરું લાગે. જેમ નાના બાળકને મોટો કરવો હોય તો માને શરૂઆતમાં કષ્ટ પડે, 3-4 વર્ષ બહુ તકલીફ પડે, માં બહાર જઈ ના શકે, છે ને, બરાબર ને. બધું એનું લાઈફસ્ટાઈલ આખી ડિસ્ટર્બ થઈ જાય, માની તબિયત બગડી જાય. મેં જોયા છે કેટલાય જે પ્રેગ્નન્ટ લેડી, બ્રેસ્ટ ફીડિંગ કરાવતી હોય લેડી મારી પાસે આવે, પૂરતી ઊંઘ ના થતી હોય. ઘણીવાર માથા ભાઈરે સાસુ હોય તો દિવસના સુવા ના દે, રાત્રે બાળક સુવા ના દે, 24 કલાકમાં ઊંઘ જ ના થાય. ડાયટ બગડી જાય, પેટ બગડી જાય, પાચન બગડી જાય, કેટલી બધી બીમારીઓ લઈને આવે અમારી પાસે, બરાબર. પણ એ બાળક જયારે મોટું થાય, બરાબર, અને જયારે ખૂબ રિસ્પેક્ટ કરે, પ્રેમ કરે, માતા પિતાનું સન્માન કરે તો બાળક કેવું સારું લાગે. સાત્વિક સુખ છે. શરૂઆતમાં તો અઘરું લાગે, પણ આનાથી પણ ઉપર છે શુદ્ધ સત્વમાં રહેલું સુખ. કયું? શરૂઆતમાં માળા કરવામાં બહુ તકલીફ પડે. એક માળા કરવી હોય, હા પ્રભુજી, બરાબર, ક્યારે સુમેરું મણકું આવશે? પ્રભુજીએ કીધું તો ખરી એક માળા કરવાનું. 2 વાર તો માળા કાઢીને જોઈ લે અંદર ક્યાં પહોંચ્યો, ખોવાય તો નથી ગયો ને, પડી તો નથી ગયો ને સુમેરું મણકું ક્યાંક અંદર? આપણે ક્યારના માળા કરીએ છીએ, હજી એક માળા પૂરી ના થઈ, હજી ઘડિયાળમાં 4 મિનિટ જ થઈ હોય તો આપણે એમ લાગે 40 મિનિટ થઈ ગઈ. શરૂઆતમાં અઘરું લાગે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું શરૂઆતમાં કપરું છે. રોજ 3:30 વાગે ઉઠવું, વિચાર તો કરો. લોકો ઓલમોસ્ટ 3:30 ની આસપાસ સૂતા હોય સમાજની અંદર. લોકો ઓલમોસ્ટ 1:30-2 વાગે, મોટા સિટીમાં, મુંબઈમાં, રાજકોટમાં જાવ, લોકો 2 વાગે સૂતા હોય. અને ભગવાનનો ભક્ત લગભગ 3, 3:15, 3:30, મોડા મોડો 4 વાગે તો ઉઠી જાય, ઇસ્કોનનો ડિવોટી. તો 4:30 ની મંગલા આરતી અટેન્ડ થાય, બરાબર. શરૂઆતમાં કપરું છે, અઘરું લાગે, બરાબર. પણ એક વખત જયારે એનો ટેસ્ટ આવે છે, 16 માળા બ્રહ્મ મુહૂર્તમાં થાય, મંગલા આરતી, ભગવાનના મંગલ દર્શન થાય, બરાબર, ડિવોટી એસોસિએશન મળે, સવારમાં નામા પ્રભુના અવાજ સાંભળવા મળે, બરાબર, વૈષ્ણવોના દર્શન થાય. અને એ જયારે ટેસ્ટ આવે પછી એમ લાગે કે ઠીક છે, હવે મોડે મોડે 1 દિવસ પછી જયારે ઉઠાય નહીં ને મંગલા આરતીમાં, તેથી આખો દિવસ ગિલ્ટી ફીલ થાય. ચાલો આજનો દિવસ તો વેસ્ટ ગયો, કોઈ મતલબ ના રહ્યો. મારી સવારમાં માળા રોજ થતી હતી, આજ ના થઈ. આજ ભગવાનના દર્શન ના થયા, આજ મંગલા આરતી ના થઈ. આખો દિવસ બેચેની રહી, મજા ના આવે. તો જેને ટેસ્ટ કર્યો હોય એને ખબર છે, બરાબર ને. શુદ્ધ સત્વમાં રહેલું સુખ છે. રજોગુણી સુખ છે, ઇન્દ્રિયો દ્વારા, ઇન્દ્રિયના વિષયો દ્વારા ઉત્પન્ન થયેલું સુખ છે. શરૂઆતમાં તો મીઠું લાગે, અંતે ઝેર જેવું લાગે. પ્રભુપાદ સમજાવે છે કે અત્યારના જે સ્ત્રી પુરુષના સંબંધ છે એનો બેઝ છે રજોગુણ. ગોરી ચામડી હોય, રૂપાળી હોય, રૂપાળો હોય, શરૂઆતમાં ગમતો હોય, ફોન ઉપર 12 કલાક વાત થાય, રાતના 11 થી ચાલુ થાય, સવારના, બરાબર, આખો દિવસ શું ખાધું શું પીધું બધી ચર્ચા થઈ જાય. બહુ મીઠું લાગે શરૂઆતમાં. લગ્ન થાય પછી ખબર પડે કે આના સિવાય બધું છે, જરૂરિયાતો છે, શોપિંગ છે, બરાબર, જોબ કરવાની, નોકરી, પછી ખબર પડે થોડોક ટાઈમમાં. કારણ કે શું છે, ફોનમાં ને એમાં મળતા હોય, ક્યારેક મળતા હોય તો સારું સારું જ બધું બહારથી દેખાય. મેકઅપના થથેડા હોય, મીઠું મીઠું બોલવાનું હોય, આ બધું દેખાય. જયારે લગ્ન થાય ઘરે આવે ત્યારે ખબર પડે વાસ્તવિકતા ને, બરાબર. બંનેની વાત કરું છું, નહીં કે ખાલી સ્ત્રીની, બંનેની. અત્યારે પુરુષે ઓછો મેકઅપ નથી કરતા, સેમ જેટલો સ્ત્રીઓ જેટલો જ એ લોકો પાર્લરમાં જઈને બધું કરાવવા માંડ્યા છે હવે. તો કોઈ જાજો ફેર નથી રહ્યો અત્યારે. હું બંનેની વાત કરું છું. બંને જયારે મળે, ભેગા રહીએ ત્યારે ખબર પડે કે વાસ્તવિકતા શું છે, બરાબર. ત્યારે કુટેવો ખબર પડે અને પછી ખબર પડે ને, બરાબર. પેલા એમ કે હું તો તારા વગર જીવી ના શકું, આઈ કાન્ટ લીવ વિધાઉટ યુ, બરાબર. પછી એમ કે આઈ વિલ કિલ યુ, બરાબર. તો આ અત્યારના સંબંધો છે કે રજોગુણના બેઝ ઉપર રહેલું સુખ છે. સુખના પ્રકારમાં ત્રીજો તામસી સુખ આવે. શરૂઆતમાં ઝેર જેવું,
મધ્યમાં ઝેર જેવું ને અંતે ઝેર જેવું. સુખની શોધ કરે ડ્રગ્સની અંદર, સુખની શોધ કરે આલ્કોહોલમાં, વ્યસનમાં, બરાબર, પછી નિંદ્રા, આળસ, પ્રમાદનો શિકાર બને, કોઈ પણ પ્રકારની સિદ્ધિ ના મળે, ગરકાવ થઈ જાય, આર્થિક સંકળામણમાં આવીને છેલ્લે અંતે સુસાઇડ કરી લે, અથવા તો શરીર બરાબર ને હા કહેવાય કે ના પાડી દે ને અલ્ટિમેટલી કેન્સર થઈ જાય કઈ ને કઈ. તો આ પ્રકારના સુખ છે. ભગવાન એક રિવિઝન કરાવે છે, એક શ્લોક હતો, ચાતુર્ણમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ સહ, 4 પ્રકારના વર્ણ. ત્યારે મેં તમને કહ્યું હતું કે 4 પ્રકારના જે વર્ણ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, એ 4 વર્ણ જે આપ્યા છે એ જન્મ ઉપરથી નથી આપ્યા. આને આપણે બહુ જ ઊંધી રીતના લીધું 4 વર્ણ, અને એના કારણે ઘણા બધા લોકો ખૂબ હેરાન થયા. ખાસ તો નાના માણસોનું ખૂબ શોષણ થયું. બ્રાહ્મણ કે અમે જ બ્રાહ્મણ છીએ, ક્ષત્રિય કે અમે જ ક્ષત્રિય છીએ, બરાબર, અને શૂદ્રનું શોષણ કરવામાં આવ્યું. ભગવાન આવું નથી લખ્યું. ભગવાને કહ્યું છે ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગસઃ. કયા ગુણ હોય તો એને બ્રાહ્મણ કહેવાય? સમો દમસ તપ શોચમ શાંતિમ આર્જવમ એવ ચ જ્ઞાનમ વિજ્ઞાનમ આસ્તિક્યમ બ્રહ્મ કર્મ સ્વભાવ. બ્રાહ્મણ શાંતિ પ્રિય હોય. બ્રાહ્મણ હાથમાં શસ્ત્ર ના લે, અને હાથમાં શસ્ત્ર લે ને તે દી એને બ્રાહ્મણ ના કહેવાય. ગુરુ દ્રોણે હાથમાં શસ્ત્ર લીધા ને, બરાબર, એટલા માટે જ અધોગતિ થઈ હતી એની. બરાબર, બ્રાહ્મણે ટીચિંગ્સ આપવાની છે, શસ્ત્ર નથી લેવાના. એમ શાંતિ પ્રિય હોય. આજે તો આપણે ભગવાન પરશુરામજીની આવે, બરાબર, બરાબર, જન્માષ્ટમી કે તમે જન્મ ઉત્સવ કહો, બરાબર, ત્યારે તો આપણે બધા કહેવાય તલવાર લઈને નીકળતા હોય, શસ્ત્ર પ્રદર્શન આપણા ભૂદેવો કરતા હોય છે. જોયું છે ને તમે લોકો? બરાબર. બ્રાહ્મણ શાંતિ પ્રિય હોય. બ્રાહ્મણ શસ્ત્ર પ્રદર્શન ના કરવાનું હોય. આત્મ સંયમ, બ્રાહ્મણના ઇન્દ્રિય ઉપર કંટ્રોલ હોય. બ્રાહ્મણ કોઈ પણ પ્રકારનો વ્યસની ના હોય. બરાબર, બ્રાહ્મણ તપસ્વી હોય. બરાબર, અલગ અલગ પ્રકારના અનુષ્ઠાનો, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી લઈને બધું તપ કરતો હોય. બ્રાહ્મણ ખૂબ પવિત્ર હોય. બાહ્ય સૂચિ, આભ્યંતર સૂચિનું ખૂબ ધ્યાન રાખતો હોય. એટલે જો જૂના સમયના જ્યાં જે કોઈ ભૂદેવો છે અમારા ક્લાસમાં, તમે તમારી 2 પેઢી આગળ જઈને જોવો, તમારા બાપ દાદા, તમારા ઘરમાં કોઈ આવતું અને ઘરમાં કોઈ બેસતું અને બહાર નીકળે તો એ ઓછાળ બદલાઈ જાય, ઓછાળ ધોવામાં જતો રહે. બસ, તમારા ઘરે કોઈ પાણી પીવે, એ પાણીના ગોળા બદલાઈ જાય. કારણ કે સૂચિનું ધ્યાન રાખતા. એને ખબર હતી કે વ્યક્તિની ચેતના શું છે. એવું નહોતું ઘૃણા કરતા બ્રાહ્મણો, નહીં, એ ઘૃણા નહોતા કરતા, પણ એને આધ્યાત્મિક જે ફૂડ, શુદ્ધ સત્વમાં રહેલું અન્ન, એ કન્સેપ્ટ એને ખબર હતો. એટલા માટે એવું કરતા હતા. બરાબર, પવિત્રતા. જેટલી વખત એ વોશરૂમ જાય, ટોયલેટ જાય, સ્નાન કરીને બહાર આવતા. જોયું છે ને કે હું ખોટો છું? બધા જ બ્રાહ્મણો શિખા રાખતા, જનેવું ધારણ કરતા, ધોતી કુર્તો પહેરતા, જેમ આપણે ઇસ્કોનના ડિવોટીઝ પહેરે છે, સેમ. બરાબર, બ્રાહ્મણ સહિષ્ણુ હોય, સહન શક્તિ હોય બ્રાહ્મણની અંદર, સત્યનિષ્ઠ હોય, બ્રાહ્મણ જ્ઞાની હોય, ભગવદ્ ગીતા ભાગવતમનું જ્ઞાન હોય, અને એ જ્ઞાનને બ્રાહ્મણ જીવતો હોય. વિજ્ઞાન, રિયલાઇઝેશન. ખાલી જ્ઞાન હોય એવું નહીં, બ્રાહ્મણ એને જીવતો હોય. વિજ્ઞાન એટલે રિયલાઇઝેશન. બરાબર, સાયન્સ, પ્રેક્ટિકલ, એ પ્રેક્ટિકલ કરતો હોય, એ જીવતો હોય, અને ધાર્મિક હોવો જોઈએ. આ ગુણ હોય ને બ્રાહ્મણ કહેવાય. હવે સમજો કે આ ગુણ કોઈનામાં નથી તો ભલે એનો બ્રાહ્મણની ઘરે જન્મ થયો, પણ એને બ્રાહ્મણ ના કહેવાય, એને દ્વિજ બંધુ કહેવાય. શાસ્ત્રમાં શબ્દ આપ્યો છે. બ્રાહ્મણ ડિગ્રી છે, એને અર્જિત કરવી પડે, એને કમાવી પડે. જેમ ડોક્ટરનો દીકરો ડોક્ટર કહેવાય ના કહેવાય, એને ડોક્ટરનું ભણવું પડે. એમ બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ ના કહેવાય, બ્રાહ્મણનું ભણવું પડે. શૌર્ય, તેજો, ધૃતિ, દાક્ષ્યમ, યુદ્ધે પલાયનમ. કોને કહેવાય ક્ષત્રિય? વીરતા હોય, શક્તિ હોય, સંકલ્પ હોય, દક્ષતા હોય, યુદ્ધમાં ધૈર્ય હોય, સાથે સાથે ઉદારતા હોય ને નેતૃત્વ હોય. ખાલી કાળા કલરની ગાડી થાર લઈને કાળા કલરના બધા કાચ કરાવી નાખીને પાછળ આમ 2 તલવાર દોરાવીએ રેડિયમની, નીચે લખીએ ક્ષત્રિય, એને ક્ષત્રિય ના કહેવાય. ક્ષત્રિય કોને કહેવાય? એકલો લડતો હોય ધર્મ માટે, અને ગળા કપાઈ જાય તો ધડ લડતું. બરાબર, અધર્મની સામે લડતો હોય ક્ષત્રિય. છે આપણા ભારત ભૂમિ ઉપર એવા. બરાબર ને, મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી મહારાજ. હમણાં તો મૂવી આવ્યું, તમે જોયું છે, છત્રપતિ સંભાજી મહારાજ. બરાબર ને, આમ તો આપણને કે ભણાવવામાં આજ સુધી આવ્યું નથી. બરાબર, મુઘલોનું ઘણું આપણે ભણ્યા છે, અકબરનું, શાહજહાંનું, ઔરંગઝેબનું. સંભાજી મહારાજનું આપણે કે ભણાવ્યું નથી આપણને બુકની અંદર. પણ ભારત દેશ બદલી રહ્યો છે ધીમે ધીમે. હવે આવા મૂવીઓ બને છે જેથી લોકોને આપણો ઇતિહાસ ખબર પડે. 40 દિવસ સુધી તમે લોકો તો જોયું છે મૂવી, એટલે હું મૂવીમાં ડીપ નથી જતો, પણ 40 દિવસ સુધી મૂવીમાં જે બતાવ્યું છે ને, એના કરતા તો 1000 ગણી પ્રતાડના આપવામાં આવી હતી સંભાજી મહારાજને. જીવતા નખ ખેંચી લેવા એટલું જ બતાવ્યું છે.
એક એક આંગળીના વેઢા કાપી લેવા આપણને બતાવ્યું નથી હજી મૂવીની અંદર. ખાલી આંખો કાઢી નાખી આપણને ઈ બતાવ્યું છે. આખા શરીરનું ચામડું ખેંચીને જુદું કર્યું એ આપણને બતાવ્યું નથી. જો એ બતાવે ને તો મુશ્કેલ થઈ જાય. જેવા તેવા માણસોનું હૃદય બેસી જાય થિયેટરમાં, એટલે સેન્સર પાસ ના કરે. આવી પ્રતાડનાઓ 40 દિવસ સુધી ભોગવી, બરાબર, એમને ભોગવી, બરાબર. એના શરીરના કટકા કર્યા, કૂતરાને માંસ ખવડાવવામાં આવ્યું, નદીમાં વહેતું કર્યું. એ છત્રપતિ સંભાજી મહારાજ ધર્મનું પરિવર્તન ના કર્યું. અને આજે આપણે 5 કિલો ચોખા અને 5 લીટર આપણને કોઈ કેરોસીન આપે ને મફતમાં કોઈ વીજળી આપી દે, આપણે ધર્મનું પરિવર્તન કરી નાખીએ છીએ, કન્વર્ટ થઈ જાય છે. આપણા બાપ દાદાઓ છે, બરાબર. આને કહેવાય ક્ષત્રિય. ક્ષત્રિય કમાવવું પડે, ક્ષત્રિયનો દીકરો જરૂર નથી ક્ષત્રિય બની જાય. આ ગુણ છે ક્ષત્રિય ના, બરાબર. પછી વૈશ્ય કોને કહેવાય? ખેતી, ગૌરક્ષા અને વેપાર, બિઝનેસમેન. આ એના કર્મ છે. અને શૂદ્ર એ શ્રમ અને બીજાની સેવા કરવી શૂદ્રના લક્ષણ છે. શૂદ્ર એવું નહીં કે નીચલો વર્ગ છે. આ ચાર જે છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. બ્રાહ્મણ જે છે પ્રિસ્ટલી ક્લાસ કહેવાય, કે જે બીજાને સાચું માર્ગદર્શન આપી શકે. તો વિશ્વમાં કયો દેશ એવો છે કે જેમાં પ્રિસ્ટલી ક્લાસ નથી? અમેરિકામાં છે માર્ગદર્શન આપવા વાળા, બરાબર, પ્રિસ્ટલી ક્લાસ બ્રાહ્મણ, બરાબર. બીજું ક્ષત્રિય, આર્મી. કયા દેશમાં આર્મી નથી? એડમિનિસ્ટ્રેટિવ ક્યાં નથી? બધામાં છે. પાકિસ્તાનમાં છે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. વૈશ્ય ક્યાં નથી? બિઝનેસમેન કયા દેશમાં નથી? અને શૂદ્ર એટલે લેબર વર્ગ. કયા દેશમાં લેબર વર્ગ નથી? અને લેબર વર્ગ ન હોય તો કયો દેશ ચાલી શકે? જાપાન હોય, ચાઇના હોય, અમેરિકા હોય, કયો દેશ ચાલશે લેબર વગર? ભગવાનના અંગ છે ચારે ચાર, બરાબર. ને આપણે ઊંધી રીતના લઈ લીધું. હું બ્રાહ્મણ છું, જનેવું ધારી. પછી આપણને મૂવી વાળાએ ખાસ તો આપણને બતાવ્યું કે બ્રાહ્મણ ગંગાજીમાં સ્નાન કરીને બહાર આવતા હોય અને ઓલો શૂદ્ર રસ્તો વારતો હોય અને ત્યાં જોઈ જાય, રામ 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 રામ, શૂદ્રનું મોઢું જોઈ લીધું, પાછું સ્નાન કરવા જવું પડશે. ઓલો બ્રાહ્મણ પાછું સ્નાન કરવા. ક્યાં લખ્યું છે ભાઈ આવું? આના કારણે આવી વિચારસરણી અને કહેવાતા જે કપટી, પાખંડી જે હતા લોકો, એના કારણે કેટલા બધા આવા શૂદ્ર લોકો કન્વર્ટ થયા, બરાબર. એ હરિજન કહો, ચમાર કહો, વણકર કહો, આવા લોકો કન્વર્ટ થઈ ગયા. સનાતન ધર્મ જ છોડી દીધો, રામકૃષ્ણને છોડી દીધા એ લોકોએ કે આમાં નથી રહેવું. કોની ભૂલ છે? તમારી ને મારી. આપણી ભૂલ છે કે આપણે કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર ના કરી શક્યા, બરાબર. એટલા માટે ઇસ્કોનની અંદર ક્યાંય જોવા જ નથી મળતું. જોયું છે? આખા વિશ્વમાં 1200 કરતા વધારે મંદિર છે, ક્યાંય તમને એવું જોવા નહીં મળે કે ક્યાંય કોઈને પૂછે કે ભાઈ તમે હરિજન છો, વણકર છો, ચમાર છો, દલિત છો. ના, ભક્ત છો, કૃષ્ણને માનો છો, ભગવદ ગીતા મુજબ જીવન જીવો છો, ફિનિશ, વાત પૂરી થઈ ગઈ. ભગવાન એ પ્રમાણે સમજાવ્યું છે આપણને, બરાબર. તો કોણ ભગવાનને ભજી શકે? ખાલી બ્રાહ્મણ ભગવાનને જાય? મીરાબાઈ બ્રાહ્મણ હતા, સંત તુકારામ બ્રાહ્મણ હતા, ભક્ત બોડાણા બ્રાહ્મણ હતા, ગોરા કુંભાર બ્રાહ્મણ હતા? નહીં. ભગવાન કહે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન કૃષ્ણ છે, સર્વવ્યાપી વિષ્ણુ એટલે કે કૃષ્ણ. ભગવાન, આ ભગવાનની ઉપાસના કહે એટલે કે મારી. કૃષ્ણ કહે છે કે જો મારી ઉપાસના કરે, નિયત કર્તવ્ય કર્મ જે કઈ કરતો હોય, બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય, શૂદ્ર હોય, પૂર્ણત્વને પ્રાપ્ત કરી શકે છે. જરૂર નથી બ્રાહ્મણ જ ભગવાનને પ્રાપ્ત કરે. મીરાબાઈ ક્યાં બ્રાહ્મણ હતા? બરાબર ને. ભગવાનને જે ભજે છે, બરાબર. એટલે કોઈની કોપી કરવાની જરૂર નથી, કોઈની કોપી કરવાની જરૂર નથી, બરાબર. સ્વધર્મ રૂપ આપણો જે કઈ ધર્મ છે એને નિભાવીએ, વધારે બેટર છે. બીજાનું ભલે સારું લાગતું હોય ને તો એની કોપી કરવાની જરૂર નથી. આપણને આ શીખડાવીને ગયા છે આપણા બાપ દાદાઓ, બરાબર ને. ચામડા ઉતેડી લીધા ને તો એ સનાતન ધર્મને નહોતો છોડ્યું. શીખવું જોઈએ ને. સંભાજી મહારાજના ચામડા ઉતરતા હતા, આખું બહાર કાઢીને કે જીભ ખેંચી લીધી ને તો એ ઉપાસક હતા જગદંબા માતાના, તો એ જગદંબે શિવજીને યાદ કરતા હતા, બરાબર ને. આપણામાં થોડી મુશ્કેલી આવે, થોડાક દી માળા કરતા હોય, જીવનમાં થોડીક પડતી આવે તો આપણે તરત મૂકી દઈએ. આ બધા પોઝિટિવ પોઈન્ટ છે, આપણે જોવા જોઈએ કે જીવનની ગમે એવી પરિસ્થિતિમાં આપણા ઈષ્ટને આપણે ભૂલવા ના જોઈએ, કૃષ્ણને ભૂલવા ના જોઈએ. આ શીખવાનું છે આપણે, બરાબર. કોપી કરવાની જરૂર નથી, ગમે એટલું સારું લાગે તો. અને આ અવસ્થા જયારે પ્રાપ્ત થશે ત્યારે બ્રહ્મ ભૂત પ્રસન્ન આત્મા ન શોચતી ન કાંક્ષતી. ક્યારે થશે આ? સમ સર્વેષુ ભૂતેષુ મદ ભક્તિમ લભતે પરામ. પરામ ભક્તિની વાત છે અહીંયા. પરો ધર્મ આપણે વાત થઈ હતી ને, સવે પુંસા પરો ધર્મ યતોર ભક્તિ રધોક્ષજે. પરો ધર્મ છે ભગવાનની મદ ભક્તિ, કૃષ્ણની ભક્તિ પ્રાપ્ત થાય. ક્યારે? જ્યારે એ વ્યક્તિ બ્રહ્મભૂત થઈ જાય. બ્રહ્મભૂત એટલે એને ખબર પડી જાય કે ભાઈ હું આ શરીર નથી, હું આત્મા છું, હું તો કૃષ્ણનો દાસ છું. ત્યારે એ પ્રસન્ન આત્મા થઈ જાય. પછી એના જીવનમાં કોઈ દુઃખ નથી રહેતા. ન શોચતી,
એને કોઈ શોક નથી ભૂતકાળનો, ન કાંક્ષતી, એને કોઈ ભવિષ્યની કોઈ ભય નથી, કોઈ કામના નથી. સમ સર્વેષુ ભૂતેષુ, બધા જીવ માત્ર ઉપર સંભાવ છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર પૂરતું નહીં, 84 લાખ યોની, એને શેરીના કૂતરા ઉપર દયા છે. અને ત્યારે ભગવાનને પ્રાપ્ત કરે. હિઝ હોલીનેસ ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ એકવાર એમના શિષ્યો સાથે દિલ્હીથી એક જગ્યાએ જતા હતા કારમાં, અને ડ્રાઈવર કાર ચલાવી રહ્યો હતો અને ધડ કરીને એક પક્ષી આગળના કાચમાં ભટકાયું. અને મહારાજ એકચ્યુઅલી ત્યારે ગાયત્રી કરી રહ્યા હતા, બરાબર. અને પછી મહારાજને ખ્યાલ આવ્યો, કંઈક અવાજ આવ્યો, બરાબર. જોયું તો પછી મહારાજે પૂછ્યું શું હતું, તો કે એક પક્ષી જોશથી ભટકાણું આગળના કાચમાં. મહારાજ કે ગાડી ઉભી રાખો, ગાડી ઉભી રાખો, બરાબર. તો કે કેમ, તો કે એ તો પક્ષી મરી ગયું છે, તમે જોયું? તો કે ના ના, કઈ થયું નહીં હોય, કે તમે જોયું? તો કે ના. ગાડીને યુટર્ન માર્યો, યુટર્ન મારીને ફરીથી ત્યાં ગયા જ્યાં પક્ષી ભટકાયું હતું. જોયું તો પક્ષી રોડની સાઈડમાં પડ્યું હતું. મહારાજ નીચે ઉતર્યા, બાજુમાં આસન પાથરીને બેઠા, હરે કૃષ્ણ મહામંત્રનું ચેન્ટ કર્યું, અને જીવના ઉન્નતિ માટે ભગવાને ખૂબ પ્રાર્થના કરી બધાએ બેસીને. જીવ માત્ર પ્રતિ સમભાવ, સમ સર્વેષુ ભૂતેષુ, ત્યારે થાય ને મદ ભક્તિ લભતેમ પરમ. એમનું થોડી થવાની છે, ભગવાન સમજાવે છે, બરાબર ને. તો આ છે બ્રહ્મભૂત પ્રસન્ન આત્મા. ક્યારે થશે, કેવી રીતના થશે? ભક્ત્યા મામ અભિજાનાતિ, જ્યારે કોઈ કૃષ્ણનો ભક્ત બની જશે ને ત્યારે બધું જાણી જશે. કેવળ ભક્તિ દ્વારા જ ભગવાનને તમે જાણી શકશો. કેવળ ભક્તિ દ્વારા જ તમે ભગવાનનું તત્વતઃ શબ્દ આવ્યો પાછો. ભગવાનને તત્વતઃ જાણવા હોય, ફિલોસોફિકલી જાણવા હોય તો બીજો કોઈ રસ્તો નથી. વેદો વાંચવાથી નહીં મળે, જ્ઞાનથી નહીં મળે, તપથી નહીં મળે, ધ્યાનથી નહીં મળે, દાનથી નહીં મળે, સત્કર્મથી નહીં મળે. આ બધું કરી લીધું હતું. આ બધા ઓપિનિયન નારદજીને પણ આપ્યા હતા. નારદજી પદ્મપુરાણમાં ખબર છે ને તમને લોકોને. નારદજી ખૂબ દુખી થયા જયારે ભક્તિ દેવીને જોયા ને. ભક્તિ દેવી રડી રહ્યા હતા. નારદજી કે ભાઈ હું ભક્તિ, બરાબર, હું તમારું સોલ્યુશન લઈ આવીશ, બરાબર. અને બધા રસ્તા એને આપે છે. છેલ્લે કહે છે ભાગવતમ વાંચો, કૃષ્ણની ભક્તિ, બરાબર. ત્યારે એ ભક્તિ છે યુવા બને છે. તત્વત, ભગવાનને તત્વત જાણવા માટે એક જ રસ્તો છે, ભક્ત્યા, બરાબર. બીજો કોઈ રસ્તો નથી. અને આ પ્રમાણે કોઈ ભક્તિ કરશે, ભગવાનની પૂર્ણ ચેતનામાં એ વ્યક્તિ રહેશે, તો એને વૈકુંઠ પ્રાપ્ત થશે. ક્લિયર? ભક્તિ ઉપર છલું નહીં, ઊંડું તત્વતઃ શબ્દ આમાં આવ્યો. તત્વતઃ ડિટેલમાં જવું પડશે. મધમાખીને મધ, અમારા આચાર્ય પ્રભુપાદ એક્ઝામ્પલ આપે છે, મધમાખીને મધનો ટેસ્ટ કરવો હશે, ઢાંકણું ખોલવું પડશે, ત્યારે મધનો ટેસ્ટ થશે. ઉપર છલું, ઘણા બધા એમ કે ના ના ભક્તિમાં બહુ ઊંડું ના ઉતરાય. હો ભાઈ, ઊંડું ના ઉતરાય. અરે ભાઈ, ઊંડા ઉતરા વગર મોતી નહીં મળે. જે મરજીવા હોય ને, જે સમુદ્રમાં ડૂબકી મારે, સમુદ્રના તળિયેથી મોતી લઈ આવે, એને ઊંડી ડૂબકી મારવી પડે. ઉપર ચપચપિયા કરવાથી હાથમાં મોતી નહીં આવે, ભગવદ્ ગીતા નહીં આવે. ઊંડી ડૂબકી મારવી પડશે, ત્યારે તમને બેલ્ટ મળશે ભક્તિનું. અને બેલ્ટ લઈને તમે કેમ અત્યારે જે પાર્કમાં જતા હોય ઓલી ટેગ મારી દે તમને હાથમાં, બરાબર. એ ત્યારે ટેગ મળશે, ત્યારે એન્ટ્રી મળશે, નહીં મળે નહીં. એટલે ભગવાન કહે છે જ્યારે કોઈ મારી ભક્તિ કરે છે તો એ મારા રક્ષણમાં રહેલો છે, મારો શુદ્ધ ભક્ત. બધા પ્રકારના ભલે ને કાર્ય કરતો એવું તમને લાગશે, પણ મારી કૃપાથી મારા ધામને પામશે. એટલે ઘણી વખત તમે જો ઇસ્કોનના ભક્તોને તમે જો, બરાબર, ઇસ્કોનના ભક્તો બધા મોસ્ટલી એજ્યુકેટેડ છે, અને 99% ઇસ્કોનના ભક્તો ગૃહસ્થ છે. ગૃહસ્થ છે, પોતપોતાનું કામ કરે છે, જોબ કરે છે, બિઝનેસ કરે છે. માતાજીઓ બધી મારી ગૃહિણીઓ છે અમારા, બરાબર. તો એ બધા કામ કરે છતાંય જો બાજુવાળો કોઈ આવીને જોવે તમારા ઘરમાં આવીને કે ભાઈ હું રસોઈ બનાવું છું અને આ માતાજી રસોઈ બનાવે છે, આમાં ફેર શું છે? પણ ફેર છે. શું ફેર છે? તમે રસોઈ બનાવો એ તમારા માટે બનાવો છો, અમારા માતાજી જે રસોઈ બનાવે છે એ ઠાકોરજી માટે બનાવે છે, બરાબર. ફેર છે. બધા પ્રકારના કાર્યો કરતા હોવા છતાં પણ સનાતન અને અવિનાશી ધામને પામે છે. તો આ મચ્ચિત્ત સર્વ દુર્ગાણી, જો ચિત્ત કૃષ્ણમાં રાખીશું તો સર્વ દુર્ગાણી, બધા પ્રકારના જે વિઘ્નો આપણે ઓળંગી જઈશું. કેવી રીતના? મત પ્રસાદાત, કૃષ્ણની કૃપાથી બધા પ્રકારના વિઘ્નોને આપણે ઓળંગી જઈશું. પણ જો આવું નહીં કરીએ તો ભગવાન વોર્નિંગ આપે છે, આવું નહીં કરીશ તું, બરાબર, તો તું મિથ્યા અહંકારને વશ થઈ અને તું નષ્ટ થઈ જઈશ. નષ્ટ થઈ જવું એટલે શું? નષ્ટ થઈ જવું એટલે પાછી નીચલી યોનિમાં ગરકાવ થઈ જવું. મહામૂલો મનુષ્ય જીવન આપણને મળ્યું છે, જો આનો આપણે ઉપયોગ નહીં કરીએ તો ભગવાન કીધું નષ્ટ થઈ જઈશ. મત પ્રસાદાત, ગમે એટલો કુશળ તરવૈયો હોય ને, સમુદ્રમાં ના તરી શકે.
થોડુંક તરે ને એને લાઈફ બોટ ની જરૂર પડે, ગમે એટલો કુશળ તરવૈયો કેમ ના હોય, બરાબર. એમ આ ભવસાગર ને તરવા માટે ગમે એટલો કુશળ જ્ઞાની હોય, યોગી હોય, ત્યાગી હોય, વેદાંતી હોય, સત્કર્મી હોય, દાની હોય, નહીં તરી શકે. મત પ્રસાદાત, કૃષ્ણની કૃપા, કૃષ્ણના પ્રસાદ વગર આ દરિયાને તમે તરી શકતા નથી. That is impossible. ભગવાન પોતે કે છે મત પ્રસાદાત તરસ્યતિ, મારી કૃપાથી તું તરી જઈશ. ગાયની જે ખરી હોય, ધૂળમાં જે છાપ પડે એમાં પાણી ભરો તો નાનું બાળક પણ આને કૂદી જાય, બરાબર. એમ ભગવાન આ જે ભવસાગર છે એ આપણને કુદાવી દે છે, તરાવી દે છે. એટલા માટે આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે શું કામ કરીએ છીએ? હાથ તો બહાર રહીએ એટલીસ્ટ, ભવસાગરમાં હાથ બહાર રહીએ તો ભગવાનને ખબર પડે કે મારો ભક્ત છે અહીંયા શરણાગતિ, બરાબર. ભગવાન હાથ પકડીને ખેંચી લે. શું કામ આપણે શિખા રાખીએ છીએ? કદાચ હાથે અંદર વયા જાય, વ્યક્તિ આખો ડૂબી જાય ને તો વાળ તરતા રહીએ છે, એ ખબર છે ને, વાળ ઉપરની સાઈડ મારી ટ્રાય કરજો. એટલે શિખા આપણે રાખીએ, કદાચ આખા ડૂબી જાય, શિખા તો બહાર તરતી રહીએ, કદાચ ભગવાન શિખા જોઈને શિખા પકડીને ખેંચી લે કે આ મારો જ છે, આ ચોટલી વાળો છે, એ પકડવાને, બરાબર. આ તો એક સમજાવું છું, બાકી શાસ્ત્રો ઘણા બધા પ્રમાણ છે શું કામ શિખા રાખવી, એટલા માટે રાખીએ ભગવાન આપણને કાઢી લે અહીંથી, બરાબર ને. તો આ પ્રમાણે ભગવાન કે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશેની સમજૂતી આપી દીધી છે અર્જુન, આખી ભગવદ્ ગીતાનું પરમ ગુહ્ય જ્ઞાન તને સમજાવ્યું છે. હવે યથે છસી તથા કુરુ, તને શું ઠીક લાગે છે તું કર. કેટલા કૃપાળુ છે ભગવાન. આપણને પ્રશ્ન થાય કે આટલી ભગવદ્ ગીતા આપી તો ભગવાન એવું ના કરે, બધાને ભગવાન બનાવી દેતા હોય તો, સોરી, બધાને ભક્ત બનાવી દેતા હોય તો. ભગવાન તો તમારા હૃદયમાં, મારા હૃદયમાં, નાસ્તિકના હૃદયમાં, અસુરના હૃદયમાં, બધાના હૃદયમાં છે ને, બરાબર. તો હૃદયમાં બેઠા બેઠા પરમાત્મા તરીકે ભક્ત બનાવી દે કેટલું સારું. આ માથાકૂટ જ નહીં ભગવદ્ ગીતા વાંચવી ના તે. ભગવાન અર્જુનની સ્વતંત્રતામાં દખલગીરી આપતા નથી. આ શ્લોક જો વાંચો તમે, ભગવાન કહે છે કે અર્જુન આખી ભગવદ્ ગીતા તને સમજાવી, 45 મિનિટ તને આપી, બરાબર. અને 700 શ્લોક એમાં તને મેં જ્ઞાન યોગ, કર્મયોગ, સકામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ, અષ્ટાંગ યોગ, ધ્યાન યોગ, હઠ યોગ અને ભક્તિ યોગ બધું સમજાવ્યું. ભગવાન કોણ છે સમજાવ્યું, જીવનું લક્ષ્ય શું છે સમજાવ્યું, જીવની સ્થિતિ શું છે સમજાવ્યું. હવે યથેચ્છસી તથા કુરુ, તને ઠીક લાગે એમ કર ભાઈ. તને એમ લાગે ભક્તિ કરવી છે તો એ કર. તને એમ લાગે કે ભાઈ હું કઉ છું યુદ્ધ કરવાનું છે તો કર. તને એમ લાગે કે છોડી દેવું છે, જંગલમાં જવું, તારી ઈચ્છા. એમ ભગવાન આપણને સ્વતંત્રતા આપે છે કે તમારા માટે આ એક યોજના બનાવી છે. લેવલ 1, લેવલ 2, લેવલ 3, લેવલ 4 ભક્તિ શાસ્ત્રી, અને એ પણ ફ્રી, મફતમાં. ખાલી તમારે સમય આપવાનો છે. આવો, બરાબર. આ જે પરંપરા આમાં આવનારા અધિકારી પુરુષ પાસેથી શીખો, સમજો, અમારા ગુરુ મહારાજના શબ્દોને સાંભળો, અને જો તમને એમ લાગે કે ભક્તિ કરવી છે તો કરો, નહીતર તમને ઠીક લાગે એ કરો. ભગવાન આપણને કહે છે ઇનડાયરેક્ટલી, કરવી છે ભક્તિ તો કરો. લેવલ 1 માં સમજાવ્યું છે પ્રભુપાદના શબ્દ, તમે કરી શકો તો કરો, નહીતર જેવી તમારી ઈચ્છા. ભગવાન દખલગીરી દેતા નથી. ભગવાન આગળ કહે છે મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. મારો ભક્ત થા, મારું ચિંતન કર, મારી પૂજા કર, મને નમસ્કાર કર. મામે વેશ્યસી સત્યમ તે પ્રતિ જાને પ્રિયોસી મે. હું તને વચન આપું છું, તું મારો બહુ વાલો મિત્ર છે. ભગવાન આપણને કહે છે, તમને ને મને કહે છે કે આપણે ભગવાનના બહુ વાલા મિત્ર છીએ, વાલા બાળકો છીએ ભગવાનના. ભગવાન આપણી રાહ જોઈ રહ્યા છે, આપણી વેટ કરી રહ્યા છે કે ક્યારે આપણે એક ડગલું કૃષ્ણ તરફ ચાલીએ તો કૃષ્ણ 100 ડગલા ચાલવા માટે તૈયાર છે. એક ડગલું કોઈ ચાલે તો ભગવાન 100 ડગલા ચાલે. ભગવાન તરત વ્યવસ્થાઓ ઊભી કરે છે, બરાબર. તો મન મના, મન લગાવવું, ભક્ત બનવું, પૂજા કરવી, નમસ્કાર કરવું સરળ છે ને, બીજી છે, કરી શકીએ છીએ. ત્યારે ભગવાન આખી ભગવદ્ ગીતાનો સાર રૂપ. ભગવદ્ ગીતા આપણે અત્યાર સુધી ચતુશ્લોકી ગીતા જોઈ છે. લેવલ 2 માં આપણે 30 શ્લોકી ભગવદ્ ગીતા પણ જોઈશું 15મા અધ્યાયમાં, અને 2 શ્લોકી ભગવદ્ ગીતા પણ છે, એની પણ ક્યારેક ચર્ચા કરશું. અને આ જે શ્લોક છે ને 1 શ્લોકી ભગવદ્ ગીતા કહેવાય છે. કોઈ એમ કે 1 શ્લોકી ભગવદ્ ગીતા એટલે, તો આ 1 શ્લોકી. સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. મા શુચઃ, તું ડરીશ નહીં. આપણને ડર લાગે ને, કેટલા પાપ કર્યા છે, કેટલા કાળા ધોળા કર્યા છે અત્યાર સુધી, અને હવે કૃષ્ણના શરણે કેમ જવું. ભગવાન કે મા શુચઃ, ફાઇનલ ઓર્ડર આપે છે
સર્વ ધર્માન પરિત્યજ્ય, ભગવાન કે બધું છોડો. જેટલા પણ કૈટવ ધર્મ છે, આ ધર્મ, ઓલો ધર્મ, ફલાણા ઢીકણા, આપણે તો ઊંધું કરીને બેઠા છે ઉલટાના. નો હોય એવા મત અને પંથ આપણે બનાવીને બેઠા છે. ઓલો કે આ ભગવાન છે, ઓલો કે આ ભગવાન છે, ઓલો કે આ ભગવાન છે. અલગ અલગ સંપ્રદાયો, અપસંપ્રદાયો બનાવીને બેઠા છે. ઓરિજિનલ 4 સંપ્રદાય છે, કેટલા અપસંપ્રદાયો, કેટલા મત પથ બનાવીને બેઠા છે. ભગવાન કહે છે સર્વ ધર્માન પરિત્યજ્ય, બધું જ છોડો. આપણને એમ થાય ભગવાન તો ધર્મની સ્થાપના કરવા માટે આવ્યા, બરાબર, ધર્મ સંસ્થાપનાર્થાય. ભગવાને તો એવું કીધું 4થા અધ્યાયમાં. અહીંયા કહે છે ધર્મનો ત્યાગ. એ ધર્મનો ત્યાગ કરવાની ભગવાન વાત કરે છે જે કૈટવ ધર્મ છે. અને ભગવાન એ ધર્મ એસ્ટાબ્લિશ કરવા માટે આવ્યા છે જે પરો ધર્મ છે. એ પરો ધર્મ છે એ શું છે? સવે પુંસા પરો ધર્મ યતોર ભક્તિર અધોક્ષજે. ભાગવતમાં સુખદેવજી વેદવ્યાસજી કહે છે યતોર ભક્તિર અધોક્ષજે. અધોક્ષજ એટલે ભગવાન કૃષ્ણ. એની જે ભક્તિ છે ને, આ પરો ધર્મ છે. ભગવાન એ ધર્મને એસ્ટાબ્લિશ કરવા માટે આવ્યા છે, બરાબર. નહીં કે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ આ ધર્મને એસ્ટાબ્લિશ કરવા નથી આવતા ભગવાન, બરાબર. અને ભગવાન કહે છે બધા ધર્મનો ત્યાગ કરો, મારા શરણમાં આવી જા. ભગવાનના શરણમાં જવું એટલે શું? આગળનો જે શ્લોક છે એ કરવાનું, આ શરણમાં જવું. મન મના ભવમદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુર. 4 વસ્તુ કરો, ભગવાનના શરણમાં જવું. હું તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ. બિલકુલ ડરવાની જરૂર નથી. ભગવાન કે માં સૂચ, ચિંતા ના કરીશ, ડોન્ટ વરી માય બોય, આવી જાતું. ને ભગવાન હવે કહે છે, જો છેલ્લા આ 68 69 જે શ્લોક છે ને, આના ઉપર તો અમારા ઇસ્કોનના ભક્તો છે ને દિવસ ને રાત મહેનત કરે છે. બુક ડિસ્ટ્રીબ્યુશન કરવા જાય છે, ખાધા પીધા વગરના, ખૂબ મહેનત કરે છે. કેમ? કે જેમ, કારણ કે એને ખબર છે એનો ગોલ ભગવાને ફિક્સ કર્યો છે. જે મનુષ્ય ભક્તોના પરમ રહસ્ય બતાવે છે, શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે. તમે જયારે ભગવદ ગીતાનો પ્રચાર કરો છો, શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થાય છે. અંતે મારી પાસે પાછો આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ગેરંટીડ. જે ભગવદ ગીતાનો પ્રચાર કરે છે, ક્લાસ લે છે, યાત્રાનું ઓર્ગેનાઇઝેશન કરે છે, યાત્રા માટે પ્રચાર પ્રસાર કરે છે, ભગવાન એનો ગોલ ઓલરેડી ફિક્સ કર્યો છે. ગેરંટીડ, કોઈ શંકાને સ્થાન નથી, મારી પાસે પાછો આવશે. એટલા માટે તો ભગવાનના ભક્તો કરે છે. હમણાં એક જગ્યાએ ગયા હતા, તો એક ભક્ત અમારા, બરાબર, સવારમાં ઉઠ્યા, કઈ બ્રેકફાસ્ટ કઈ મળ્યો નહીં, બરાબર, બપોર સુધી ખૂબ મહેનત કરી, બરાબર. બપોરે મને કે ચાલો આપણે એક કામ કરીએ, મંદિરે જતા રહીએ. બપોરે એકચ્યુઅલી મંદિર નાનું, કઈ ખાસ વ્યવસ્થા નહોતી, બરાબર, માતાજીઓ હતા નહીં પ્રસાદ માટે. તો સવારે ખાલી એક વઘારેલા ભાત થોડા બનાવ્યા હતા, એ જ વઘારેલા ભાતનું તે બાઉલ પડેલું હતું. તો અમારા ભક્ત કે પ્રભુજી આજ ખાઈ લઈએ, કે કાંઈ વાંધો નહીં, બરાબર. એ સવારના ભાત, 1 વાટકી ભાત ખાઈ લીધા, બરાબર. ભાત સાથે દાળ નહીં, કાંઈ નહીં, એ ખાલી 1 વાટકી ભાત અને એની સાથે છાશ, એટલું લઈને પાછા દોડવા લાગ્યા રાત સુધી. શું કામ? ખબર છે ને કે ગોલ કૃષ્ણએ ફિક્સ કર્યો છે. આને કહેવાય સાચું વૈરાગ્ય. આપણે આવી રીતના રહી નથી શકતા. બહાર જાય તો આપણે સારી સારી હોટલો ગોતીએ છીએ, ક્યાં પનીર વાળું શાક મળશે ને ક્યાં પંજાબી મળશે ને શું મળશે. ભગવાનના ભક્તો ખાલી કોઈક વઘારેલા ભાત આપી દે ને 3 ટાઈમ ખાય. ખાલી સવારમાં બનાવેલા હોય ને, સાંજ સુધી જો એ સારા રહીએ ને તો 3 ટાઈમ એ ખાય. એક જ વસ્તુ 3 ટાઈમ ખાઈને દિવસ કાઢી નાખે છે, બરાબર. કારણ કે એને ખબર છે કે મારે કરવાનું શું છે, એનો ગોલ ફિક્સ છે. એટલે તો પ્રભુપાદ અમેરિકા ગયા ને, આટલો પ્રચાર પ્રસાર કર્યો, બરાબર. અને ભગવાન આગળ કહે છે આ જગતમાં એના કરતા મને વધારે કોઈ પ્રિય નથી. કોનાથી? જે ભગવદ ગીતાનો પ્રચાર કરે છે, નથી વધારે કોઈ પ્રિય નથી. હતો નહીં અને થશે પણ નહીં. કેટલી ગેરંટી છે આ શ્લોકની અંદર. ભગવાન એવું નથી કહેતા કે યોગી મને પ્રિય છે, જ્ઞાની મને પ્રિય છે, તપસ્વી મને પ્રિય છે, હિમાલયમાં એક પગે ઉભો રહ્યો એનાથી મને કોઈ વધારે પ્રિય નથી, એવું નથી કહેતા. આ 2 શ્લોકની અંદર ભગવાન કહે છે કે એના કરતા મને કોઈ પ્રિય નથી. કોના કરતા? તો કે જે મનુષ્ય ભક્તોના પરમ રહસ્ય બતાવે છે, જે કોઈ ભગવદ ગીતાના જ્ઞાનનો પ્રચાર. તમારી પાસે ઓપોર્ચ્યુનિટી છે. આવનારી બેચ આપણી નવી જે ચાલુ થાય છે ભગવદ ગીતાની, એવું જરૂર નહીં કે પ્રચાર કરવો એટલે ક્લાસ જ લેવો, ટીચર બનવું, બરાબર. બધા એ વસ્તુ ના કરી શકતા હોય. તમે બીજી રીતના પ્રચાર કરી શકો. યાત્રામાં તમે સેવા આપી શકો છો. તમે તમારા વોટ્સએપમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં આવનારા ક્લાસ માટેના સ્ટેટસ મૂકી શકો છો. લોકોને ફોન કરી શકો છો, જોડી શકો છો તમે. આ પણ પ્રચાર છે. અને આ કરીશું તો ભગવાન કે લેસ માત્ર શંકા નથી, મારી પાસે પાછો આવશે. અને આનાથી મને વધારે પ્રિય ભગવાન કે કોઈ છે નહીં. ભગવાન કે હું જાહેર કરું છું કે આ સંવાદ જે ભગવદ ગીતાનો કોઈ સાંભળે ને, કોઈ વાંચે, બુદ્ધિથી મારી પૂજા છે. ભગવદ ગીતા વાંચવી એ જ ભગવાનની પૂજા છે. શ્રદ્ધાપૂર્વક અને દ્વેષ રહિત થઈને જો આ કોઈ વ્યક્તિ ખાલી સાંભળે ને, સાંભળવાની ફળશ્રુતિ છે સર્વ પાપમાંથી મુક્તિ.
અધ્યયન, સ્વાધ્યાય, નોટ બનાવી તો જુદું, એની વાત જુદી. ખાલી કોઈ લેવલ 1 માં, લેવલ 2 માં આવીને બેસીને શાંતિપૂર્વક ભગવાન કૃષ્ણમાં શ્રદ્ધા રાખી, ભગવાન પ્રત્યે કોઈ દ્વેષ ના હોય મનમાં, અને કોઈ ખાલી આવીને લેવલ 1, 2, 3 સાંભળે ને, તો ભગવાન કે એના પાપમાંથી તું એમને મુક્તિ આપી દઉં. અને ઉપરના લોકો તો એમને પ્રાપ્ત થઈ જાય ભાઈ, સ્વર્ગ ને આદિ. એના માટે કઈ લાંબા પ્રયત્નની જરૂર નથી, ખાલી ભગવદ્ ગીતા સાંભળવાની છે. બરાબર. એટલે અર્જુન છેલ્લે એમ કહે છે, નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધા ત્વત પ્રસાદાત. હે કૃષ્ણ, હે અચ્યુત, હવે મોહ દૂર થઈ ગયો છે તમારી કૃપાથી. ભગવાન અર્જુનના ગુરુ બન્યા, એટલે શિષ્ય ગુરુને આભાર પ્રગટ કરે છે કે તમારી કૃપાથી, ત્વત પ્રસાદ, તમારી કૃપાથી આ થયું છે. મારી બધી સ્મરણ શક્તિ પાછી આવી ગઈ. હવે તમે જે પ્રમાણે કહેશો કરીશ છે વચનમ તવ, તમે જેમ કહેશો એમ કરીશ. અને આપણું હજી એવું છે કે ભગવદ્ ગીતામાં થોડા ઘણા શ્લોક તો બરાબર છે પ્રભુજી, પણ બધું તો થાય એવું નથી અમારાથી. બરાબર, મારું બધાનું, આપણું અહીં હું આપણી વાત કરું તેમાં હું છું, આપણું હજી લેવલ આ છે. બરાબર ને? થોડું થોડું તો ઠીક છે, પણ પ્રભુજી બધા શ્લોકમાં લખ્યું છે એ તો જીવનમાં ઉતરે નહીં. હો ભાઈ, અઘરું છે, ના થાય. અર્જુન કે નહીં નહીં, તમે જે કીધું છે બધું જ હું કરવા માટે તૈયાર છું. 45 મિનિટનો આ સંવાદ પૂરો થયો. અર્જુન અહીંયા યુદ્ધ કરવા માટે હવે રેડી થઈ ગયા છે. બરાબર, પેલા પણ કદાચ અર્જુન યુદ્ધ કરે જ, પણ પોતાની પ્રસન્નતા માટે. અને હવે અર્જુન યુદ્ધ કરે છે કૃષ્ણની પ્રસન્નતા માટે. અર્જુનના સ્મરણમાં માત્ર કૃષ્ણ છે. બરાબર, અને કૃષ્ણને પ્રસન્ન કરવા માટે યુદ્ધ કરે છે. એટલા માટે આ યુદ્ધ કરવું એ પણ ભક્તિ છે. બરાબર. અને ત્યારે સંજય છેલ્લે કહે છે કે આ પ્રમાણે કૃષ્ણ અને અર્જુન, આ બે મહાપુરુષોનો સંવાદ મેં સાંભળ્યો, એટલો બધો અદ્ભુત છે કે મારા શરીરે રોમાંચ થાય છે. સંજય ભગવાનના ભક્ત છે, રોમાંચ એને જ થાય ને. ભગવાનના ભક્તો હોય જ 18 દિવસ સુધી બેસી શકે, રોજ કલાક, સવા કલાક, 1.5 કલાક બેસી શકે, એને રોમાંચ થાય. અને હવે સંજય પોતાના ગુરુદેવનો આભાર પ્રગટ કરે છે 75મા શ્લોકમાં, કે વ્યાસદેવની કૃપાથી આ પરમ ગુહ્ય જ્ઞાન પ્રત્યક્ષપણે કૃષ્ણના મુખેથી મને સાંભળવા મળ્યું. ખૂબ ખૂબ ધન્યવાદ વ્યાસદેવને કહે છે. તો આ સંજોગોએ આપણે પણ આપણા બધાના શિક્ષા ગુરુ, બરાબર, એવા નામનિષ્ઠા પ્રભુનો આભાર પ્રગટ કરવો જોઈએ. આપણા ગુજરાતી લેંગ્વેજના જે લીડર, કે જેમને ગુજરાતી લેંગ્વેજની શરૂઆત કરી, ગુજરાતમાં પાયો નાખ્યો, બરાબર, એવા ઇઝ ગ્રેસ ધર્મેશ્વર કૃષ્ણ પ્રભુનો આપણે બધા આભાર પ્રગટ કરવો જોઈએ. એના થકી આપણને આ મળ્યું છે, એને મહેનત કરી છે, ત્યારે અમે બધા ક્લાસ લઈ શકીએ, તમે બધા સાંભળી શકો છો. અને આ જે ક્ષણે આપણે આપણા ગુરુ મહારાજ હિઝ હોલીનેસ જયપતાકા સ્વામીજી મહારાજનો આભાર પ્રગટ કરવો જોઈએ કે તમારા કારણે જે કઈ છે અમને થોડુંક પ્રાપ્ત થયું, જે કઈ થોડું થોડું જીવનમાં પરિવર્તન થયું, બરાબર, આભારી થવું જોઈએ. હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા અદ્ભુત પવિત્ર સંવાદનું સ્મરણ કરું છું, પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થાઉં છું. આપણે થઈએ છીએ. સંજય વારંવાર યાદ કરે છે ભગવદ્ ગીતાને, બરાબર, હર્ષ વિભોર થાય છે. ત્યારે સંજય છેલ્લો શ્લોક બોલે છે, યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર ધ્રુવા નિતિર્મતિર્મમ. બરાબર, કે જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે, ધનુર્ધર અર્જુન છે, ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ, તેમાં નીતિ નિશ્ચિતપણે છે, એમાં કોઈ શંકા નથી. આપણા જીવનમાં કૃષ્ણને લઈ આવવા, આપણા જીવનની અંદર અર્જુન જેવી ભક્તિને લાવવી, જો આ બે હશે ને, તો પછી ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ, કારણ કે શક્તિના સ્ત્રોત શ્રીમતી રાધારાણી છે, બરાબર, તો પ્રાપ્ત થશે. સંજય કહે છે, સંજય ભગવાનના ભક્ત છે, તો કૃષ્ણ આપણી સાથે હશે તો જીતી જઈશું આ જીવન. બરાબર, એટલે ભગવદ્ ગીતાના મહત્વના સંદેશ છે. આપણે આત્મા છીએ, ભગવાન કૃષ્ણ સર્વોચ્ચ છે, બરાબર, અને ભક્તિમય સેવાથી બીજો કોઈ રસ્તો નથી. તો ડોન્ટ વેસ્ટ યોર ટાઈમ, બિલકુલ સમય બગાડતા નહીં. આજે 18 દિવસના અધ્યાય આપણે પૂર્ણ કરીએ, એનો મતલબ એવો નહીં કે બધું પૂરું થઈ ગયું, બરાબર. વચ્ચેનો જે ગેપ પડે એમાં પણ આ અધ્યાયનું રેકોર્ડિંગ વારંવાર સાંભળો, નોટ વારંવાર સાંભળો, બરાબર. તો એક દિવસ એવું થશે કે આપણા જે સંસાર જે ચલાવી રહ્યા છીએ, એ સંસારના સેન્ટરમાં કૃષ્ણ હશે. અને જેથી કૃષ્ણનો સંસાર કરશું ને, બરાબર, તેથી એ સર્વોચ્ચ સંસાર છે. એટલે તો એક ભક્તિનો ઠાકોરનું સરસ મજાનું ભજન છે, ખબર છે, નદિયા ગોધરું મેં નિત્યાનંદ મહાજાન પાતિયા છે નામ હટ જીવેર કારણ. એનું જે છેલ્લી લીટી છે, કૃષ્ણ સંસાર કરો છાડી અનાચાર, અનાચારને છોડો,
કૃષ્ણનો સંસાર કરો, સવારથી લઈને રાત સુધી કૃષ્ણ સેન્ટરમાં હોવા જોઈએ. જીવે દોયા કૃષ્ણ નામ સર્વ ધર્મ સાર. બધા ધર્મનો સાર શું? જીવે દોયા કૃષ્ણ નામ. બધાને કૃષ્ણનું નામ આપો. આ જ છે અલ્ટિમેટલી બધા ધર્મનો સાર છે. બરાબર. તો આ પ્રસંગે આપણે બધાનો આભાર પ્રગટ કરીએ અને જે પ્રેમ ધ્વનિ છે ઇસ્કોનની, બરાબર, એનો આપણે જય જયકાર કરીએ છીએ આજે. જય ઓમ વિષ્ણુપાદ પરમહંસ પરિવાર્જકાચાર્ય અષ્ટોત્તર સત શ્રી શ્રીમદ અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી શ્રી પ્રભુપાદ કી જય. ઇસ્કોન બીબીડી ફાઉન્ડર આચાર્ય ઇસ ડિવાઇન ગ્રેસ એ શ્રી ભક્તિ વેદાંત સ્વામી શ્રી પ્રભુપાદ કી જય. જય ઓમ વિષ્ણુપાદ પરમહંસ પરિવાર્જકાચાર્ય અષ્ટોત્તર સત શ્રી શ્રીમદ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી પ્રભુપાદ ઠાकुर महाराज की जय. श्रील गौर किशोरदास बाबा जी महाराज की जय. सच्चिदानंद भक्तिनो ठाकुर महाशय की जय. वैष्णव सार्वभौम श्री जगन्नाथ दास बाबा जी महाराज की जय. श्री रूप सनातन भट्ट रघुनाथ श्री जीव गोपाल भट्टदास रघुनाथ सड़ गोस्वामी प्रभु की जय. अनंत कोटि वैष्णव वृंद की जय. नामाचार्य श्री हरिदास ठाकुर की जय. प्रेम से कहो जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्त वृंद की जय. श्री श्री राधा कृष्ण गो गोपीनाथ श्याम कुंड राधा कुंड गिरी गोवर्धन महाराज की जय. व्रज भूमि वृंदावन धाम की जय. कृष्ण जन्मभूमि मथुरा धाम की जय. श्री धाम नवदीप मायापुर धाम की जय. श्री क्षेत्र जगन्नाथपुरी धाम की जय. उषा स्थली द्वारिकापुरी धाम की जय. अयोध्यापुरी धाम की जय. गंगा माई यमुना माई गोमती माई सरयू माई सरस्वती माई की जय. भक्ति देव से तुलसी महारानी की जय. पतित पावन श्री हरे कृष्ण महामंत्र की जय. कलयुग युग धर्म हरिनाम संकीर्तन की जय. ग्रंथराज श्रीमद भागवतम भगवद गीता चैतन्य चरितामृत रामायण महाभारत की जय. श्रील प्रभुपाद ट्रांसेंडेंटल बुक डिस्ट्रीब्यूशन की जय. हिज ग्रेस नामनिष्ठा प्रभु की जय. हिज होलीनेस जयप्रकाश स्वामी गुरु महाराज की जय. जय हो जय हो जय हो. मिताय गौर प्रेमानंदे. હરી હરી બોલ. હરે ખૂબ ખૂબ ધન્યવાદ. તમે બધાએ